अथवा अथवा बहुनैतेन किं ज्ञातेन तवार्जुन विष्टव्या अहम् इदं कृत्स्नम् एकांशेन स्थितो जगत्. ओम. सॉरी. પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપી ને તેને ધારણ કરું છું. ओम तत्सदिति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्मविद्यायां योगशास्त्रे श्रीकृष्ण अर्जुन संवादे विभूति योग नाम 10मो अध्यायः. हरे कृष्ण હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પાર્થ પ્રભુ, ખૂબ જ સરસ ઉચ્ચારણ ને એકદમ જોરદાર અનુવાદ અને શ્લોકનું પણ પઠન ખૂબ સરસ. દીપલ માતાજી, સાંભળવાની ખૂબ મજા આવી ગઈ. આવું ને આવું કહેવાય પઠન આગળ પણ તમે ચાલુ રાખો અને બીજાને પણ પઠન કરવા માટે પ્રેરણા આપો, એ ભગવાનને પ્રાર્થના કરીએ. જાણે કે આખું વાતાવરણ શું છે, પાર્થ પ્રભુ બોલે એવું લાગે આખું વાતાવરણ કૃષ્ણમય થઈ ગયું હોય. ખૂબ સરસ. ઓલ ગ્લોરીઝ ટુ શ્રીલા પ્રભુપાદ. ખૂબ સરસ, ખૂબ સરસ. તો ખૂબ ખૂબ આભાર બધાને મારા. હરે કૃષ્ણ. જે કોઈ શ્લોક પઠનમાં અત્યારે હાજર રહ્યા છે, મનદીપ મહેતા પ્રભુ, પાર્થ પ્રભુ, અમિતા માતાજી, અંજના માતાજી, ધ્રુવ પ્રભુ, દિનેશભાઈ કોશિયા પ્રભુ, દીપલ માતાજી, ડોક્ટર ભરત પટેલ પ્રભુ, ડોક્ટર નિલેશ પ્રભુ, હર્ષા માતાજી, કૌશલ્યા માતાજી, લલિત કુમાર વેદ પ્રભુ, મહિપાલસિંહજી પ્રભુ, નૈયા માતાજી, પ્રિયલ સોની માતાજી, ઉત્પલ પંડ્યા પ્રભુ, વૈશાલી શાહ માતાજી, રાજ પ્રભુ. હરે કૃષ્ણ બધાને. આઈ થિંક અનમ્યુટ કરી શકતા નથી. મનદીપ મહેતા પ્રભુ એ બધાને ફોર્સફુલી મ્યુટ કરી દીધા છે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નિલેશ પ્રભુ, તમારો જે પ્રશ્ન હતો મેં ટેમ્પલમાં પણ પૂછ્યું અને પ્રભુજી સાથે પણ મારી વાત થઈ. તો જયારે ભોગ ધરાવ્યો હોય ને કઈ એવી વસ્તુ પડે અંદર, જીવ જંતુ કે એવું કઈ, તો ડિપેન્ડ કરે શું ભોગ છે. ધારો કે લિક્વિડ કે એવું કઈ હોય ને એવું કઈ જીવડું કઈ ઝેરી એવું લાગે આપણને, બરાબર, તો પછી આપણે ખાડો ગાડીને ત્યાં દાટી દેવું અથવા તો તુલસી કેરામાં સાઈડમાં નાખી દેવું, બરાબર, અથવા તો પીપળાને, કાલે આપણે પરેશ શાહ પ્રભુએ કીધું હતું ને એ પ્રમાણે કરી શકીએ. અથવા તો કોઈ એવી વસ્તુ છે કે ભાઈ લાડુ છે કે એવું કઈ વસ્તુ છે તો એ થોડું કાઢીને બાકી તમે કૂતરાને અથવા ગાયને આપી શકો, બરાબર. આવો એનો જવાબ છે. ડોક્ટર નિલેશ પ્રભુ, હરે કૃષ્ણ. ઓકે, હજી આપણી પાસે 10 મિનિટ જેવો સમય છે. પાર્થ પ્રભુ, આમાં કઈક 3 મેસેજ જે જોવો ને ચેટમાં. હાજી પ્રભુજી. હા, કઈ આન્સર આપવા જેવા હોય તો કેજો મને. આજે ખૂબ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે અને ખૂબ સરસ, બરાબર. વિભૂતિ યોગ 10મો અધ્યાય. ઓલમોસ્ટ આપણે 50% ઉપર જઈ રહ્યા છીએ અને તમે બધા હજી પણ શ્લોક પઠનમાં સાથે સાથે બની રહો છો. તમે બધા વંદનને પાત્ર છો. હા બોલો પાર્થ પ્રભુ, કઈ છે ને ઇમ્પોર્ટન્ટ કોઈ ક્વેશ્ચન કેવું નથી? ડોક્ટર નિલેશ પ્રભુ તમને હરે કૃષ્ણ કહ્યું છે બસ, બાકી. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બધાને મારા હરે કૃષ્ણ છે. તો શરૂઆત કરતા પહેલા એક નાનું એવું રિકેપ લઈ લઈએ. આજે આપણી પાસે સમય પણ છે અને ઓકે, તો અત્યારે 1 થી 9 અધ્યાયના નામ કોણ બોલશે? ચલો હેન્ડ રેસ કરો. આપણે 10મો અધ્યાય આજે પહોંચી ગયા છીએ. તો 1 થી 9 અધ્યાય લલિત કુમાર વેદ પ્રભુ તો છે જ, એના સિવાય બોલો કોણ બોલશે? અથવા પેલા 1 થી 5 ના બોલે, આપણે ડાયવર્ટ કરીએ, મતલબ કહેવાય કે આપણે પાર્ટ પાડી દઈએ. 1 થી 5, 5 થી 9 તો પણ ચાલશે. કોણ બોલશે બોલો? કોઈક નવા પાર્ટિસિપન્ટ બોલે તો બહુ મજા આવે. મને એમ થાય કે હું કઈક જે આપી રહ્યો છું એ થોડું ઘણું મગજમાં ઉતરે છે બધાને. કે હું રેન્ડમલી પૂછું? બોલો ભરત પટેલ પ્રભુ, પેલા અધ્યાય નું નામ બોલો. ચલો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બોલો બોલો. સૈન્ય નિરીક્ષણ. યસ,
સૈન્ય નિરીક્ષણ. ખૂબ સરસ, બીજો ખૂબ છે સરસ. ગીતાસાર. ગીતાનો સાર. ત્રીજો છે Okay. કર્મયોગ. કર્મયોગ. ચોથો છે કર્મયોગ કૃષ્ણ ભાવનામૃત. બરાબર છે, બરાબર પ્રભુ. પાંચમો ધ્યાન યોગ. પાંચમો એકચ્યુઅલી પાછું કર્મયોગ કૃષ્ણ ભાવનામૃત. હા, ચોથું કૃષ્ણ. દિવ્ય જ્ઞાન આવે, ચોથું દિવ્ય દિવ્ય જ્ઞાન, જ્ઞાન. દિવ્ય જ્ઞાન. યસ, બરાબર. હવે છઠ્ઠો બોલો. છઠ્ઠો ધ્યાન યોગ તો આવી ગયો. ના, બરાબર છે. બરાબર, છઠ્ઠો છઠ્ઠો. ધ્યાન યોગ, અષ્ટાંગ યોગ, હા, ધ્યાન યોગ. ધ્યાન યોગ. હા, ધ્યાન યોગ, અષ્ટાંગ યોગ. બરાબર છે, અષ્ટાંગ યોગ. બરાબર છે. અને પછી નવમો સાતમો? છે સાતમો જે આપણે એવા. સાતમો. ઓકે, હું કોઈ બીજાને પૂછું. અમિતા માતાજી બોલો, ચલો. સાતમો અધ્યાય નું નામ શું છે? પરમેશ્વરનું જ્ઞાન. પરમેશ્વરનું જ્ઞાન. પછી આઠમા અધ્યાય નું નામ શું છે? પ્રાપ્તિ. ભગવત પ્રાપ્તિ. બરાબર, બરાબર. આર્ટ ઓફ કહેવાય કે આર્ટ ઓફ ડેથ, આર્ટ ઓફ લિવિંગ તો આપણે ભણીએ છીએ, શીખીએ છીએ, પણ આ બહુ જરૂરી છે. ઓકે, પછી નવમો અધ્યાય નું નામ? ગુહ્યતમ જ્ઞાન. ગુહ્ય રાજયોગ એવું પણ નામ છે. પરમ ગુહ્ય જ્ઞાન એવું પણ નામ છે. ખૂબ સરસ અધ્યાય આપણે કાલે જોયો તો. બરાબર, ખૂબ મજા આવી આપણને. અને 10મો ઓકે. પરમેશ્વરનું ઐશ્વર્ય. યસ, આજે જે લેવાનો છે વિભૂતિ યોગ, પરમેશ્વરનું જ્ઞાન. રાજ વિદ્યા, ઓકે. રાજ ગૃહયોગ. ઓકે, અને ભગવાન કોને કહેવાય? ભગવાનની ડેફિનેશન શું આપેલી છે? કોણ કહેશે મને? રેન્ડમલી મને પૂછવા દો. એન્ડ્રેસ તો નહીતર એક બે જણા કરે છે. ઓકે, હર્ષા માતાજી બોલો. ભગવાનની ડેફિનેશન બોલો. ભગવાન એટલે શું? જેવું આવડે એવું બોલવાનું. આપણો પરિવાર છે, અહીં કઈ ચિંતા કરવાની જરૂર નથી. બિલકુલ. અહીં કોઈ માર્ક સિસ્ટમ છે નહીં કે આપણે ફેલ થાય એવું કઈ છે. ઓકે, નહીં? હિના માતાજી બોલો. હિના મહેતા માતાજી. મહિપાલ સિંહજી બોલો, ચલો. મહિપાલ સિંહજી પ્રભુ, ભગવાન એટલે શું? અનમ્યુટ નથી કરી શકતા કે શું? ચલો ધ્રુવ પ્રભુ, તમે બોલો. તમે તો ઓલરેડી અનમ્યુટ છો. ભગવાન એટલે શું? પાર્થ પ્રભુ તો છે જ અમારા હેન્ડ રેસ કરેલા, નહીતર. હરે કૃષ્ણ. અતુલા માતાજી તમે બોલો. અતુલા ભાવસાર માતાજી, ચલો. ભગવાન એટલે શું? એક હરે મિનિટ કૃષ્ણ. મારું જતું રહ્યું. નેટવર્ક કૃષ્ણ, ઇસ્યુ એક છે? મિનિટ હો. હા, હા, હા. ઓ, ભૂલથી બીજું જતું રહ્યું એટલે. અને બહુ આવડે નહીં ને અમારી ઉંમરમાં આ બધું. હા, સાચી વાત છે. બોલો, ભગવાન એટલે શું? ભગવાન એટલે આઈ થિંક નેટવર્ક ઇસ્યુ છે માતાજી ને. તમારો અવાજ નથી આવતો. જીવવાની ધ્યેય. વ્યક્તિત્વ. નથી સંભળાતું માતાજી, તમારો અવાજ નથી જીવન આવતો. જીવવા માટે આપણા માટે પ્રેરણાદાયી વ્યક્તિત્વ એટલે ભગવાન. એ તો છે જ, સાચું છે, બરાબર. પણ આપણે કઈક વ્યાખ્યા જોઈ ગયા છીએ ભગવાનની. કોણ કહેશે મને? ચલો હેન્ડ રેસ કરો હવે. લલિત કુમાર વેદ પ્રભુ, દીપ્તિ પંડ્યા છે, પાર્થ પ્રભુ છે. હા, પાર્થ પ્રભુ બોલો, ચલો. ભગવાનની ડેફિન. જી, જેમનામાં બોલો, બોલો. ષડ ઐશ્વર્ય હોય: સુંદરતા, હા. શક્તિ, સંપત્તિ, કીર્તિ, જ્ઞાન અને ત્યાગ. વાહ, હરી બોલ. હા. કોને આપેલી હતી આ ડેફિનેશન પ્રભુ? આઈ થિંક બ્રહ્મ પુરાણ ની અંદર હમ, પરાશર મુનિ. પરાશર મુનિ આપેલી છે. પરાશર મુનિ કોણ હતા? વેદ વ્યાસજી ના એમના પિતા. પિતાજી, બરાબર. અને કયા પુરાણમાં ઉલ્લેખ આપેલો છે? આઈ થિંક વિષ્ણુ પુરાણ. વિષ્ણુ પુરાણ. વિષ્ણુ પુરાણમાં. યસ. અને એક આપણે બીજી પણ આપણે આત્મ સાક્ષાત્કારના 3 તબક્કા જોયા હતા. એ કોણ કહેશે મને? આત્મ સાક્ષાત્કાર કરવાના 3 તબક્કા જોયા હતા. એમાં પણ આપણે ભગવાનની ડેફિનેશન જોઈ હતી. બોલો લલિત કુમાર વેદ પ્રભુ, બોલો. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. પ્રભુજી. હા, બોલો બોલો. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ એટલે શું? એટલે તેજ, ભગવાનનું તેજ, દિવ્ય તેજ. યસ, bodily effulgence of God, supreme personality of Godhead.
તેજ બરાબર છે. માયાવાદીઓ હોય બ્રહ્મની ઉપાસના કરતા હોય એવું કે ભાઈ તેજ છે એ જ ભગવાન છે. કીર્તિકુમાર બારિયા પ્રભુ હરે કૃષ્ણ. હરે બોલો કૃષ્ણ પ્રભુજી. પરમાત્મા. હા બોલો પરમાત્મા નો ક્યાં એનું સ્થાન ક્યાં છે કીર્તિકુમાર બારિયા પ્રભુ? અ, આપણા હૃદયમાં છે ને. બરાબર છે એક્ઝેક્ટલી અને આપણા હૃદયમાં છે. આપણને ચિત્ત જ્ઞાન અને તેજ હોય છે. જ્ઞાન બી આપે છે અને એમનું બ્રહ્મ બી હોય છે એવું. ઓકે પરમાત્માનું કામ શું છે? શું કામ કરે? હૃદયમાં બેસીને પરમાત્મા શું કામ કરે? કોણ કહેશે મને? ચલો હેન્ડ રેસ કરો. લલિત કુમાર વેદ પ્રભુ તો છે જ. કોઈ નવા પાર્ટિસિપન્ટ પણ મને આગળ આવો તો ખૂબ ગમશે મને. જય શ્રી માતાજી. તમે કેમ હેન્ડ રેસ નથી કરતા? હરે કૃષ્ણ. તમે તો બધું જાણો છો. પ્રીતિ ઉપાધ્યાય માતાજી ચલો હેન્ડ રેસ કરો અને બોલો પરમાત્મા શું કરે છે હૃદયમાં? બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બેસિક છે, આપણને ખ્યાલ હોવો જોઈએ. હા માતાજી બોલો બોલો. આત્માનું શું કે શુદ્ધિકરણ કરવા માટે. બરાબર છે પણ એક બે પર્ટિક્યુલર વર્ડ છે પરમાત્મા હૃદયમાં બિરાજે છે અને બે કામ કરે છે. શું કરે છે? સાક્ષી આપે છે. કોણ બોલે છે? હરે કૃષ્ણ. પ્રીતિ ઉપાધ્યાય. યસ માતાજી. એક તો સાક્ષી આપે છે બરાબર એક્ઝેક્ટલી. બીજું પરમિશન આપે છે. પરમિશન આપે છે. નિયંતા અને ઉપદ્રષ્ટા બરાબર એક્ઝેક્ટલી. ખૂબ સરસ. આપણને એમ થાય કે આપણે ગમે તે ખરાબ કામ કરીએ કોણ જોવાનું છે? સાક્ષી પરમાત્મા. હા ઉપદ્રષ્ટા અનુમંતા બરાબર છે. ઓલરેડી પરમાત્મા બિરાજે છે. આપણને એમ થાય કઈ ખોટું કરી લઈએ લાવ ને કોણ જોવે છે? તો ભગવાન કહે છે અહીંયા કે પરમાત્મા તો બેઠા છે સાક્ષી સ્વરૂપે એટલે ધ્યાન રાખવું. ઓકે પછી અર્જુનના 5 કારણો બોલો. ન લડવાના, યુદ્ધ ના લડવું. હા પૂનમ માતાજી બોલો. શું કામ યુદ્ધ નહોતું કરવું અર્જુનને? શું કારણ હતું? અર્જુનને ન લડવાના 5 કારણો. એમાં પહેલા આનંદ નથી, કરુણા, પછી અનિશ્ચિતતા, કૌટુંબિક પરંપરાઓ, બરાબર. પાપ ભાવના. ઓકે વેરી ગુડ. પેલું કારણ હતું કરુણા. તો કરુણાના જવાબમાં ભગવાન શું એને જ્ઞાન આપે છે? કોણ કહેશે મને? અર્જુનનો જે જવાબ હતો કારણ હતું કે ભાઈ કરુણા બહુ આવે છે ભગવાન, બધા મારા સગાવાલા છે, કેમ મારું બધાને? એની સામે ભગવાન છે બીજા અધ્યાયમાં જ્ઞાન આપે છે બરાબર અર્જુનને અને ઇનડાયરેક્ટલી આપણને પણ. તો શું જ્ઞાન આપે છે બોલો? કોણ કહેશે? હેન્ડ રેસ કરો. હા પૂનમ માતાજી બોલો. કરુણાની સામે શું કહે છે? આપણે શરીર નથી આત્મા છીએ. આપણે શરીર નથી આત્મા છીએ એક્ઝેક્ટલી. ઓકે પછી બીજું કારણ હતું શું? કોઈ આનંદ નથી, સુખ નથી બરાબર ને? તો ભગવાન શું કે છે એના આન્સરમાં? સ્વર્ગ મળશે કાં તો સામ્રાજ્ય મળશે. હા તું હારી જઈશ બરાબર અને કદાચ તારી શહાદત થશે મતલબ કે મૃત્યુ થશે તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે. કારણ કે ધર્મ ક્ષેત્ર હતું અને ધર્મની સાઈડથી લડતા હતા બરાબર. અને કદાચ જીતી જઈશ તો તું સમ્રાટ બનવાનો છે બરાબર છે. તો આમાં આનંદ ના મળવા જેવું તો કઈ છે નહીં. ભગવાન એવું કે છે. પછી ત્રીજું કારણ શું હતું? પાપ ભાવના હતી. પાપ પ્રવૃત્તિનો ડર. પાપ લાગશે એમ કે આ બધા આતતાઈઓ શબ્દ વાપરે છે. એના આ માટે બધા આતતાઈઓને મારીશું તો ભગવાન કે પાપ લાગશે એમ, હું નરકમાં જઈશ એમ. તો શું કે છે ભગવાન એના? ભક્તિમય પ્રવૃત્તિ પાપ રહિત હોય છે. ભક્તિમય પ્રવૃત્તિ છે એ પાપ રહિત હોય છે ભગવાનનો બરાબર. જનરલી અર્જુનજી છે ને એ અર્થશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રની વચ્ચે થોડા ગડમથલમાં હતા. અર્થશાસ્ત્ર એવું કે ભાઈ હિંસા કરવી જોઈએ જયારે જરૂર પડે ત્યારે. ધર્મશાસ્ત્ર એવું કે ભાઈ હિંસા ના કરવી જોઈએ. પણ ભગવાન એમ કે છે કે બેની ઉપર જે ભક્તિ શાસ્ત્ર બરાબર કે ભગવાન આદેશ આપે છે કરો તો કરવાનું છે. બહુ સિમ્પલ છે બરાબર. એટલે એની વચ્ચે કેવાય કન્ફ્યુઝનમાં છે. ઓકે પછીનું કારણ શું હતું? કૌટુંબિક પરંપરાઓ
બોલો કીર્તિકુમાર બારિયા પ્રભુ, તમે આન્સર આપો. હા, એટલે એ ચિંતા એવી કરે છે કે પછી બધા સહી થઈ જશે તો પછી એના જે વંશ પરંપરાગત છે એમનું શું થશે, એમ વંશનું શું થશે આખું, એની ચિંતા હોય છે એમને. બરાબર છે. પછી ભગવાન શું કે છે? ભગવાન એના આન્સરમાં શું કે છે? અર્જુન એમ કે છે કે ભગવાન બધી આ પિંડદાનની જે પરંપરાઓ બંધ થઈ જશે ને કોણ કરશે એમ, બરાબર, વર્ણશંકર પ્રજાઓ ઉત્પન્ન થશે ને. તો ભગવાન એના આન્સરમાં એને કે છે ને, શું કે છે? બોલો લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ. તું નહીં લડે તો છે કૌટુંબિક પરંપરા નષ્ટ થશે. હા, તું બેડ એક્ઝામ્પલ બની જઈશ ને. હા, વર્ણશંકરતા નાશવાનો તું આદર્શ બન. હા, બેડ એક્ઝામ્પલ બની જઈશ. ભવિષ્યમાં કોઈ મુશ્કેલીમાં આવશે એટલે કહી દેશે કે ભાઈ અર્જુનજી ભાગી ગયા હતા ને આપણે ભાગી જઈએ. એટલે ઉલટાની પરંપરા બગડશે. ક્ષત્રિય તરીકે તારો ધર્મ છે લડવાનો. યસ, ક્ષત્રિય તરીકે તારો ધર્મ છે, લડવું પડે. નહીં લડે તો પાપ થશે, ભગવાન એમ કે છે. બરાબર, પાપના આન્સરમાં. ઓકે, ખૂબ સરસ. આપણો સમય થઈ ગયો છે, બધા કેન્ડિડેટ આવી ગયા છે. તો મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. ભગવાનના ભક્તો, બરાબર, શ્રીલા પ્રભુપાદ અને ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે નમસ્કાર કરીએ. નામાનિષ્ઠા દાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખ પ્રભુ, એમની પાસેથી, અને તમે બધા ભક્તો કે જેમની પાસેથી આ જ્ઞાન મને મળે છે, તમારો સંગ મળે છે, એટલે બધાને મારા અંતઃકરણથી હું તમને બધાને વંદન કરું છું અને મંગળાચરણની આપણે શરૂઆત કરીએ. ભગવાન પાસે આપણે દયાની યાચના કરીએ. આપણે જોઈશું, આપણે પેલાય જોયેલું છે, મ્યુટ કરજો પ્લીઝ. આપણે પેલા પણ જોયેલું છે કે ભગવાનની દયા વગર પોસિબલ નથી. ભગવાનની કૃપા વગર કઈ શક્ય નથી, અને ભગવાનની દયા અને ભગવાનની કૃપા ભગવાનના ભક્તો થ્રુ આવે છે. તો આપણે યાદ કરીએ ભગવાનના ભક્તોને અને ભગવાનને. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગર જાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામ્યહી. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. મારો વોઇસ અને વિડીયો બે ક્લિયર છે ને પાર્થ પ્રભુ? હરે કૃષ્ણ. પ્રભુ ક્લિયર એકદમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પરેશ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બધાને હું હૃદયથી આવકારું છું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, તમે જોઈન થયા છો. હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. તો આજે ખૂબ સરસ અધ્યાય છે વિભૂતિ યોગ. 10મો અધ્યાય વિભૂતિ યોગ વિશે આપણે આજે જાણશું. ભગવાનનું ઐશ્વર્ય છે આની અંદર આપણે જાણશું. બરાબર. તો આ અધ્યાય વિશે શું એક વિશિષ્ટતા છે? કોણ મને કહેશે?
કે આ અધ્યાયની અંદર એક આપણે વિશિષ્ટતા જોવાની છે. લલિત કુમાર વેદ પ્રભુને ખ્યાલ છે, કારણ કે લાસ્ટ બેન્ચમાં એમને જ મેં પૂછેલું હતું ધર્મેશ પ્રભુએ. એના સિવાય કોઈને ખ્યાલ છે કે આ 10મો અધ્યાય શું વિશિષ્ટતા છે? બોલો પાર્થ પ્રભુ, તમે બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. પ્રભુજી હા, બોલો, મ્યુટ બોલો. કરો ને બધાને, બહુ ડિસ્ટર્બન્સ થાય છે. હા, પાર્થ પ્રભુ જોજો ને સેજ તમે હું મ્યુટ એકચ્યુઅલી જોજો. કો-હોસ્ટ નથી પ્રભુ, એટલે હું જરા અચ્છા અચ્છા, હા હા, ઓકે મંદિર પ્રભુ જરા મને કો-હોસ્ટ બનાવો ને તો. ઓકે, હોસ્ટ મંદિર પ્રભુ છે ને. ઓકે પાર્થ પ્રભુ બોલો, શું વિશેષતા છે આ ચેપ્ટર ની અંદર? નોટ એક્ઝેક્ટલી પ્રભુ, એક્ઝેક્ટ આઈડિયા નથી તમે શું પૂછી રહ્યા, મતલબ. એટલે એકચ્યુઅલી દરેક ચેપ્ટરમાં કંઈક એક એવો પોઈન્ટ હોય કે જે આપણે ટીપ ઓફ ટંગ અથવા તો યાદ રાખવા જેવો હોય, એવું આ ચેપ્ટરમાં શું લાગે છે તમને? તો પરમેશ્વરની જે વિભૂતિ જે છે આખી, જે આપણે એનો સાક્ષાત્કાર થાય છે. ઘણી બધી વિભૂતિઓ છે આમાં, બરાબર, ખૂબ સાચી વાત છે તમારી. પ્રભુનું ઐશ્વર્ય બરાબર છે. હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ અનમ્યુટ કરજો તમે, મેં તમને સ્ટાર્ટ કરી દઈએ આપણે. આ ચેપ્ટરમાં ચતુશ્લોકી ગીતા છે, 4 શ્લોક છે, જેમાં ગીતાનો સાર છે, જે મને બે વખતે નહોતું આવ્યું. ખાલી 4 શ્લોક બે વખતે નહોતું આવ્યું કોઈને. 8 થી 11 પ્રભુ, 10.8 9 10 11. હા, ચતુશ્લોકી ગીતા છે અને આખી ભગવદ ગીતાનો સાર છે એ ભગવાન 4 શ્લોકની અંદર આપી દે છે, બરાબર. એટલે ઘણી વખત ઘણા માણસોને સમય ના હોય તો એ 4 શ્લોક વાંચતા હોય છે, બરાબર, અથવા કંઠસ્થ કરવાની કોશિશ કરતા હોય છે, બરાબર. તો એ ઇમ્પોર્ટન્ટ છે આ અધ્યાયનું. પછી આ દ્રશ્ય શું સૂચવે છે? લલિત કુમાર વેદ પ્રભુ બોલો, તમને ખબર જ છે, બોલો બોલો, ફટાફટ બોલી જાવ. ચલો, મનીષા દવે માતાજી, ઓકે તમે બોલો, ચલો, હેન્ડ રેસ કર્યો છે તો. હા મનીષા માતાજી બોલો બોલો. શું કામ આ ફોટો મૂકેલો છે? હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને બોલજો મનીષા માતાજી. દ્વારકાપુરીનો પ્રભુજી ફોટો છે, દ્વારકા. બરાબર, પાર્થ પ્રભુ તમે બોલો. હા, દ્વારકાપુરીનો ફોટો છે, દ્વારિકાનો ફોટો છે. પછી નારદ મુનિ છે બેકગ્રાઉન્ડમાં. બેકગ્રાઉન્ડમાં નારદજી છે, આગળ કૃષ્ણજી છે, ભગવાન ને બલરામજી છે. બલરામજી છે, બરાબર. શું કામ આ ફોટો મૂકેલો છે? તો કે ભાઈ ભગવાનનું ઐશ્વર્ય જોવાનું. યસ, દ્વારકા દેખાય છે, મોટા મોટા મહેલો છે, અને દ્વારકામાં કહેવાય છે કે એટલું બધું ઐશ્વર્ય અને એટલી સુખ અને સમૃદ્ધિ સમય હતી કે દેવો અને દેવતાઓ પણ ત્યાં મોહિત થતા હતા, બરાબર, દ્વારકાના દર્શન. દ્વારકામાં આવે છે પ્રભુજી. હા બરાબર છે માતાજી. દેવો દેવતાઓ ઋષિઓ બધા મોહિત થતા, એમ કે એવું વિચારતા દેવો કે ભાઈ કેટલું સુંદર અને ઐશ્વર્યથી સભર, બરાબર, કે ભગવાને પૃથ્વી ઉપર નગરી બનાવી છે. તો એ બધા જો નારદજી ઉપરથી કહેવાય ઉડીને, એ સમયે તો શક્તિઓ હતી, ઉડીને આવતા. તો બધા આ રીતના દર્શન કરવા આવે. તો ભગવાનની આટલું ઐશ્વર્ય છે કે 16,108 તો ખાલી મહેલ હતા. ભગવાનની જેટલી રાણીઓ હતી એટલા એના મહેલ હતા, બરાબર. તો આગળ વધીએ. પેલો શ્લોક આપણે લઈએ તો તમે જો, જેટલા ભગવાનના શ્લોક આવશે ને એમાં એમ કહેશે કે વેદવ્યાસજી લખે શ્રી ભગવાન ઉવાચ. શું કામ? આપણે હમણાં જોઈ ગયા ભગવાનની ડેફિનેશન કે 6 ઐશ્વર્યથી પરિપૂર્ણ છે ભગવાન, એટલે એને ભગવાન કહેવાય છે, બરાબર. તો પેલા શ્લોકમાં શું કહે છે ભગવાન? પૂર્ણ પુરુષોત્તમ બોલે છે, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ છે. મેં તમને કાલે પણ કીધું હતું, જેમ જેમ ચેપ્ટર આપણે આગળ જતા જઈએ એમ જ્ઞાનનું કહેવાય ને ડીપ, બરાબર, લેવલ ધીમે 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 વધતું જાય. હાયર ટુ હાયર નોલેજ ભગવાન આપણને આપતા જાય. એક પછી એક સિક્રેટ અર્જુન માટે ખોલતા જાય ને ઇનડાયરેક્ટલી આપણને આપતા જાય છે, બરાબર. ભગવાન આ ફરીથી સર્ટિફિકેટ આપે છે અર્જુનને કે ભાઈ તું મારો પ્રિય સખા છે. તો આખી ભગવદ ગીતામાં અર્જુન ભગવાનને કેટલા નામે બોલાવે છે? કોણ કહેશે મને? અર્જુન ભગવાનને કેટલા નામે બોલાવે ને ભગવાન અર્જુનને કેટલા નામે બોલાવે? બોલો લલિત કુમાર વેદ પ્રભુ, બોલો બોલો પ્રભુ. ભગવાનને 68 નામે, 68. બરાબર છે. અને ભગવાન છે અર્જુનને 23 નામથી.
23 નામથી, 23. બરાબર. યસ, તો ભગવાન આ અર્જુનને કેવાય સર્ટિફિકેટ આપે, તું મારો ભાઈ પ્રિય મિત્ર છે. તો આપણે અર્જુન પ્રત્યે ખૂબ જ અહોભાવ હોવો જોઈએ, ખૂબ જ આપણને એના પ્રત્યે રિસ્પેક્ટ હોવી જોઈએ. ભગવાનના દરેક ભક્તો પ્રત્યે આપણે ખૂબ અહોભાવ, ખૂબ રિસ્પેક્ટ હોય, બરાબર. હું તમને વારંવાર કહું, ભગવાન શું કામ કુંતી માતાને યાદ કરે? મ્યુટ કરજો પ્લીઝ. હરે કૃષ્ણ. કે ભગવાનની દયા છે એ ભક્તો થ્રુ આવે છે. હવે ચેપ્ટર પહેલા જ મેં કીધું, તો ભગવાનના ભક્તો પ્રત્યે આપણે ખૂબ જ અહોભાવ હોવો જોઈએ. અને ભગવાન શું કે છે? મહાબાહો અર્જુન, તમે કોઈને જ્ઞાન આપો તો આપણે એને કહેવાય કે ઉતારી નહીં પાડવાના, આપણે શીખવા જેવું છે ભગવાન પાસેથી, કે જ્ઞાન આપતા જાય છે અને સામે મહાબાહો પરંતપ, બરાબર. અર્જુન મૂંઝાયેલો છે તો તરત એનું કહેવાય કે એનો વિલ પાવર વધારવા માટે તરત ભગવાન કઈક કહે છે ને, મહાબાહો કે છે પરંતપ. તો આ શીખવા જેવું છે કે સામેવાળાને નાનમ ના લાગવી જોઈએ, બરાબર. એટલે આ એક આપણે જ્ઞાન આપવાની રીત છે. ભગવાન કે છે કે માય ડિયર ફ્રેન્ડ, મારો પ્રિય મિત્ર. ડિયર ફ્રેન્ડ અત્યારે તો બહુ ચલણમાં છે, બહુ ફેમસ છે. તો જે શ્રેષ્ઠ છે અને ભગવાન માટે જે અર્જુન માટે જે શ્રેયસ્કર છે એ જ્ઞાન છે ભગવાન એને આપે છે. આ બાજુમાં કયું દ્રશ્ય છે? કોણ કહેશે કયું દ્રશ્ય છે? હેન્ડ રેસ કરો. જ્યારે યુદ્ધ શરૂ થાય છે ને મહાભારતનું, ત્યારે અર્જુન અને દુર્યોધન ભગવાન પાસે મદદ માંગવા માટે જાય છે. ત્યારે દુર્યોધન મારા ભગવાનના પગ પાસે બેસે છે, અર્જુનજી ભગવાનના માથા પર બેસે છે. અને ત્યારે ભગવાન જાગે છે, ત્યારે એમના દુર્યોધનજીને 11 અક્ષોની સેના અને ભગવાન પોતે અર્જુનના પક્ષે રહે છે, એમના સારથી તરીકે. બરાબર, એક્ઝેક્ટલી. પણ થોડુંક ઊંધું થઈ ગયું. દુર્યોધન છે માથા આગળ સિંહાસન છે ને ત્યાં બેસી જાય છે, અને અર્જુનજી છે ને એ ભગવાનના ચરણ કમળ આગળ ઉભા રહે છે. બરાબર છે. ના ના, પ્રયત્ન કરો છો, મને ખૂબ ગમે છે. તમે બધા આગળ આવો છો, જવાબ આપો છો, ખૂબ ગમે છે. પ્રયત્ન કરો. મ્યુટ કરજો પ્લીઝ. લાલજી પ્રભુ રિક્વેસ્ટ છે આપને. લાલજી પ્રભુ આપનું તો આ ભગવાનનો શયન ખંડ છે. ભગવાન આરામમાં હતા અને અર્જુનજી દુર્યોધન ભાઈ આવે છે યુદ્ધ પહેલા, બરાબર, સપોર્ટ માંગવા માટે. આપણે કેમ ચૂંટણી હોય તો કેમ બધા પાર્ટીઓ આપણી પાસે આવે કે ભાઈ અમને મત આપજો, અમને મત આપજો. ભગવાન પાસે સપોર્ટ માટે જાય છે. ભગવાન આરામમાં હોય, બરાબર. દુર્યોધન ત્યાં તો જઈને બાજુમાં સિંહાસન હોય છે, માથા આગળ ત્યાં બેસી જાય છે. અર્જુનજી તો બરાબર ભગવાનના ભક્ત છે, વિનમ્ર ભાવે ચરણ કમળ આગળ ઉભા રહે છે. ભગવાન ઉઠે છે, પેલી દ્રષ્ટિ કહેવાય અર્જુનજી ઉપર પડે છે. ભગવાન કે છે મને ખબર છે તમે બે શું કામ આવ્યા છો, બરાબર, પણ છતાંય બરાબર મેં અર્જુનને પેલા જોયા છે એટલે હું પૂછું છું કે બોલો પણ શું માગો, એમ શું જોઈએ છે? ભગવાન કે છે કે ભાઈ મારી બે કહેવાય કે બે કન્ડિશન છે, કાં તો હું આવું અને કાં મારી ચતુરંગી સેના, અક્ષોહિણી જે કઈ સેના છે, બરાબર, આ બે માંથી એક જોઈએ. હવે ભગવાન તો કે છે, કારણ કે ભગવાનને બે બાજુ સગું છે, એટલે ભગવાન એવું નથી કેતા કે ના ના હું આવીશ ને શસ્ત્ર ઉપાડીશ ને તું સેના લઈ જા, તો પૂરું થઈ જાય ને, બરાબર. એટલે ભગવાન કે છે કે ભાઈ હું શસ્ત્ર નહીં ઉપાડું. હવે દુર્યોધન ને એમ થાય છે કે હવે તો અર્જુન ને પેલા જોયો છે, અર્જુન હમણાં માંગી લેશે બધી સેના, એટલે આપણું તો કામ પૂરું થઈ ગયું, કે આપણો તો ધર્મનો ધક્કો થઈ ગયો ખોટો, બરાબર. પણ અર્જુન તો ભગવાનના ભક્ત છે. અર્જુન કે છે કે ના ભગવાન તમે જોઈએ, બરાબર, શસ્ત્ર સાથે હોય તોય ભલે, શસ્ત્ર ના હોય તોય ભલે, સેના હોય તોય ભલે, સેના ના હોય તોય ભલે, મારે તો તમે જોઈએ, બરાબર. તો આ છે ભગવાન શું કામ કે છે પ્રિય સખા, એમને નથી કહેતા ને અર્જુનજીને. જયારે આવી કન્ડિશન આવે, જયારે ઓપ્શન આવે તમારી સામે, અને ત્યારે આપણે કયો ઓપ્શન ચૂઝ કરીએ, બરાબર, એના ઉપરથી પ્રૂવ થાય ને, બરાબર. તો અર્જુનજી પ્રૂવ કરે છે, બરાબર, કે શું કામ એના પ્રિય સખા છે. કૃષ્ણ શું કામ વારંવાર કે છે તું મારો પ્રિય સખા છે, તું મારી ઈર્ષા નથી કરતો, શું કામ? સેમ વે કુંતી દેવી આપણે જોયું હતું, બરાબર, બધા દુઃખો મને આપી દો. તો આવા બધા ભગવાનના ભક્તો હોય છે કે જયારે મુશ્કેલીનો સમય આવે ત્યારે શું સિલેક્શન થાય એના ઉપર ડિપેન્ડ કરે ને, આપણી ચોઈસ ઉપર ડિપેન્ડ કરશે. આગળ જોઈએ. ન મે વિદુ સુરગણા, ન મે વિદુ, મને કોઈ જાણતું નથી. ન મે એટલે જાણતા નથી, સુરગણા દેવગણો, પ્રભવમ ન મહર્ષય, પ્રભવમ એટલે ઉત્પત્તિ, બરાબર, મહર્ષિઓ ઋષિઓ ઉત્પત્તિ પણ, એટલે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય ન તો દેવગણ જાણે ન તો મહર્ષિઓ જાણે છે. અહમ આદિ, બરાબર, દેવાનામ મહર્ષિણામ ચ સર્વસ્વ. અહમ આદિ, હું બધાનો આદિ છું, બધાનો સ્ત્રોત છું. કોનો? તો કે દેવોનો, મહર્ષિઓનો, બધાનો, બરાબર. ભગવાન ક્લિયરલી કહે છે. આની પહેલાય ભગવાન વારંવાર કહે છે કે બધી વસ્તુની ઉત્પત્તિ છે, બરાબર, એ મારામાંથી થાય છે.
બરાબર. તો કેમ નથી જાણતા? બરાબર. તમે વિચાર કરો કે આપણા ઘરમાં ધારો કે 100 જનરલી 100-110 વર્ષના દાદા હોય તો એની ઉત્પત્તિ વિશે આપણે ના જાણતા હોય, એમનો જન્મ વિશે આપણે થોડી ખબર હોવાની, પણ એ જાણતા હોય. આપણે કાલે વાત થઈ હતી કે જાણતા હોય. આપણા ઘરમાં પ્રસંગ થયા હોય, કોને વાકું પડ્યું હતું, કોણ નહોતું બોલતું, બરાબર, કોના ભાગ કઈ રીતના પડ્યા છે, બરાબર, કોણ કઈ રીતના હેરાન થયું હતું લાઈફમાં, દાદા હોય તો જાણતા હોય. તો આ આદિ છે. ભગવાન કહે છે કે ભાઈ કેવાય મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને કઈ જાણતું નથી, કારણ કે ભગવાન છે, આદિ છે, બરાબર. એટલે ઘણી વસ્તુઓ ભગવાન એમ કે છે કે ભાઈ તારી પેલા હતી, એ બધી મને ખબર છે, તું નથી જાણતો, બરાબર. તો યે મામ અજાનાદિ, મામ અજ, અજ એટલે બરાબર કે મારો જન્મ નથી, અજન્મા, અને અનાદિમ ચ વેતિમ લોક મહેશ્વર, બરાબર. લોક મહેશ્વર, આના ઉપરથી કયો શ્લોક યાદ આવે છે? હમણાં આપણે લીધો તો, કોણ કહેશે મને? ભગવાન ફરીથી કહે છે લોક મહેશ્વર, લોક મહેશ્વર. 5.29 પ્રભુજી. 5.29. બોલો બોલો પ્રભુ, કયો શ્લોક છે? સાચું છે 5.29. મોઢે તો યાદ નથી, જોઈને બોલવો પડશે. ભોક્તારામ યજ્ઞ તપસા, ભોક્તારામ યજ્ઞ તપસા, બરાબર. સર્વ લોક મહેશ્વરમ, બરાબર. બોલો લલિત કુમાર પ્રભુ, શ્લોક થઈ ગયો પાકો હવે? શ્લોક નથી આવતો. ત્રણ કન્ડિશન આવડે. શબ્દ આવડે ને પ્રભુ, ખૂબ સારું. બોલો બોલો, કઈ કન્ડિશન કે છે? ભોક્તારામ યજ્ઞ તપસા સર્વ લોક મહેશ્વરમ, પરમ ભોક્તા છે, બરાબર. સુહૃદયમ સર્વભૂતાનામ, ભોક્તા છે અને સુચિંતક અને મિત્ર છે, એકમાત્ર મિત્ર છે. જ્ઞાત્વા મામ શાંતુ પૃચ્છતિ, બરાબર. તો અહીંયા ફરીથી ભગવાન કહે છે લોક મહેશ્વરમ, મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત, અસમૂઢ, અસમૂઢ એટલે મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત, મત્સ્યેષુ સર્વ પાપે પ્રમુચ્યતે હોય, બરાબર. મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય કે જે મને અજન્મા, અનાદિ, સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે. અહીં તો સર્વ ગ્રહ મંડળોના સ્વામીની વાત થાય છે. લોક મહેશ્વરમ, બરાબર. અજ એટલે ભગવાન વારંવાર કે છે અજ, ભગવાનનો જન્મ થતો નથી, બરાબર. ભગવાન છે અજન્મા છે. આપણે સમજવું થોડું અઘરું લાગે, કારણ કે આપણી ચેતના છે ને એમાં આ આપણે કહેવાય કે બહુ અઘરું છે અન્ડરસ્ટેન્ડિંગ કરવું, કારણ કે આપણે એવી કોઈ વસ્તુ જોઈ જ નથી જેનો જન્મ ન થયો હોય, કે જેનું કોઈ સ્ટાર્ટિંગ પોઈન્ટ ન હોય, બરાબર. એટલે હું તમને વારંવાર કહું, તમે શ્લોક વાંચો, શ્લોક પઠનમાં હાજર રહ્યો, તો ધીમે ધીમે આપણી ચેતના શુદ્ધ થાય અને આપણને શાસ્ત્રમાં વિશ્વાસ બેસે. ભગવાન વારંવાર કે છે અવ્યય, ભગવાન, બરાબર, એનો વ્યય નથી થતો, કારણ કે ભગવાનનું શરીર દિવ્ય છે, ભગવાનનું શરીર અને ભગવાનની આત્મામાં કોઈ તફાવત નથી, બરાબર. એટલે આવા બધા કેવા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, અજન્મા, અનાદિ, અવ્યય, બરાબર. આ બધું બરાબર ભગવાન કેમ રિપીટ કરે છે? બરાબર. આપણે ભણતા તો અમુક કેવા ઇમ્પોર્ટન્ટ વારંવાર રિપીટ થાય, વારંવાર રિપીટ થાય, કારણ કે કામની વસ્તુ છે. અનાદિ છે, ભગવાન પુરાણ છે, સૌથી પુરાણા છે, બરાબર. આપણે જોઈ ગયા ભગવાન બધું જાણે છે, સૌથી પુરાણા છે. લોક મહેશ્વરમ, બરાબર. આપણે ગોલોક ચાર્ટમાં જોયું કે આપણો જે લોક છે ભૂરલોક, એમાં પૃથ્વી તો એક નાનો એવો ગ્રહ છે ભૂરલોક, બરાબર. એની ઉપર 6 લોક છે, નીચે બીજા 7 લોક છે, બરાબર. તો આ કહેવાય પૃથ્વી તો નાનું એવું છે. આવા તો બધા લોકો, બરાબર. તો સર્વોત્તમ લોક કયું છે? સર્વોત્તમ લોક અથવા સર્વશ્રેષ્ઠ લોક કયું, ઉચ્ચતમ લોક કયું, ભૌતિક જગતનું ઉચ્ચતમ લોક કયું? કોણ કહેશે? હરે કૃષ્ણ. સત્યલોક પ્રભુજી. હરે કૃષ્ણ. મંદિર પ્રભુ બોલે છે ને? હા પ્રભુજી. હા, સત્યલોક, બરાબર છે. સત્યલોક, બ્રહ્મલોક, બરાબર. બરાબર. બ્રહ્માજીનું જે લોક છે કહેવાય કે ટોપ મોસ્ટ, ભૌતિક જગતનું ટોપ મોસ્ટ લોક છે. પણ આ બધા લોકો ઉપર પણ કોઈક માલિક હોય ને. તમે જો કોઈ પણ વસ્તુ હોય તો એના માલિક હોય, બરાબર. ભારત હોય તો એના પ્રેસિડેન્ટ હોય, યુએસ હોય તો એના પ્રેસિડેન્ટ હોય. આ બધા ઉપર પણ એક સત્તા હોય, બરાબર. પણ ભગવાન તો એમ કે છે કે આ બધા લોક, બરાબર. આગળ ભગવાને જોયું કે આપણને ભગવાને જ્ઞાન આપ્યું ચોથા અધ્યાયમાં, કે ભગવાને આ જ્ઞાન કોને આપ્યું? તો કે ભાઈ સૂર્યગ્રહના રાજા, બરાબર. કોણ હતા સૂર્યગ્રહના રાજા? કોને આપ્યું હતું જ્ઞાન? કોણ કહેશે? અંજના માતાજી બોલો જોઈએ. સૂર્યગ્રહના રાજા ચોથા અધ્યાયમાં કોને જ્ઞાન આપ્યું હતું ભગવાન? ઓકે, ઘણા બધા હેન્ડ રેસ થાય છે, ખૂબ સરસ. હા, મનીષા માતાજી બોલો. મનીષા માતાજી બોલો બોલો, ફટાફટ બોલો. વિવસ્વાન, યસ. એ સમયે સૂર્યગ્રહ ઉપર જે રાજ કરતા હતા રાજા હતા વિવસ્વાન, બરાબર. તો દરેક ગ્રહોના રાજા હોય ને, બરાબર.
દરેક ગ્રહોના રાજા હોય છે, પણ એ બધા ગ્રહો ઉપર ભગવાન કે છે સર્વ લોક મહેશ્વરમ, બધા જે કઈ લોક છે એની ઉપર જે કહેવાય કે અલ્ટિમેટ સત્તા કોણ છે, તો એ ભગવાન છે. આપણે ગોલોક ચાર્ટમાં જોયું. આ બધું સાયન્સની લિમિટની બહાર છે. આપણે તો હજી એક બ્રહ્માંડ ની અંદર રચ્યા પચ્યા રહીએ છીએ. એમાં કહેવાય કે હજી આપણે ચંદ્ર અને મંગળ સુધી હજી આપણે જોઈએ, એનાથી આગળ તો આપણે હજી બહુ વિચારતા પણ નથી, બરાબર. પણ એ બધા સર્વલોક આપણે જોયું તો એમાં કહેવાય કે જે ઐશ્વર્ય છે આપણા કરતા વધારે છે. બ્રહ્મલોકમાં જાવ તો ઐશ્વર્ય વધારે, ઇન્દ્રિય તૃપ્તિના કહેવાય ભોગ વિલાસના સાધનો વધારે, બરાબર. પણ આ બધાથી ઉપર એક કહેવાય ટોપ મોસ્ટ લોક છે ગૌલોક ધામ, બરાબર. આપણે જોયું હતું. અને આ બધા જે લોક છે એના અલ્ટિમેટ કહેવાય કે કોણ છે, તો ભગવાન શ્રી કૃષ્ણ છે. બ્રહ્માંડ ને નાનકડા આમતા વાયરસ ને નથી હજી આપણે ઓલું કરી શકતા, તો બ્રહ્માંડ તો સાયન્સ ની તો બહુ લિમિટ છે પ્રભુ, બરાબર. આપણે આ બધું શાસ્ત્ર વાંચીએ ને તો આપણે ખબર પડે કે આપણે કઈ નથી, એમ આપણે કઈ જ નથી. તમે મહાવિષ્ણુજીની લીલા જુઓ, બરાબર. આપણે આજે આવશે ફોટો, આપણે જોઈશું, બરાબર. તો ભગવાન કહે છે કે મારી ઉત્પત્તિ ઐશ્વર્ય ને કોઈ નથી જાણતું, બરાબર. હું બધાનો સ્ત્રોત છું. એક હેન્ડ રેસ છે ને એ લોઅર કરો, મને વાંચવામાં થોડી તકલીફ પડે છે. યો માં મજાનામ છે લોક મહેશ્વરમ, ઓકે, એ લેવાઈ ગયું. મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત છે, સમસ્ત પાપોથી મુક્ત હોય છે, જે મને અજન્મ અનાદિ જાણે છે. દરેક લોકના રાજા હોય. આપણે જોયું ને બાજુનો ફોટો છે, શું સૂચવે છે, કોણ કહેશે મને? બોલો લલિત કુમાર વેદ પ્રભુ, શું કે છે બાજુનો ફોટો? ભગવાનનું પ્રાગટ્ય થવાનું હોય છે ત્યારે બધા દેવતાઓ છે એ દેવકી માતાજી ગર્ભા હોય છે, બરાબર. ત્યારે દરેક દેવો, બરાબર, કારણ કે પૂર્ણ પુરુષોત્તમ ગર્ભમાં હોય છે, તો બધા એમને વંદન કરવા વારંવાર આવે છે. જો શિવજી છે, બ્રહ્માજી છે, નારદજી છે, બીજા બધા દેવતાઓ છે, ઋષિઓ છે, વારંવાર વંદન કરવા આવે છે, કારણ કે પૂર્ણ પુરુષોત્તમ આવવાના છે અને ગર્ભમાં બિરાજે છે. તો સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વે 4 અન્ય ઋષિઓ. સપ્તર્ષિઓ આપને બધાને ખબર છે, 7 ઋષિઓ: અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. આના ઉપરથી આપણા ગોત્ર છે, બરાબર. આપણા પૂર્વજો કહી શકાય, બરાબર. આનું આપણે જે કઈ અત્યારે ગોત્ર જનરલી મેરેજમાં એમાં પૂછે કે તમારું ગોત્ર કયું, તો 7 માંથી એક ગોત્ર મોસ્ટલી હોય, બરાબર. તો કહેવાય કે સપ્તર્ષિ અને એમની પૂર્વે 4 અન્ય ઋષિ. 4 અન્ય ઋષિ એટલે બ્રહ્માજીના પુત્રો છે, સનકા, બરાબર, સનાતન, સનંદન અને સનત કુમાર, બરાબર. મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. ભગવાન ક્લિયરલી લખીએ છે કે આ બધા મારામાંથી આવે છે, બાકી બધા જીવો અલ્ટિમેટ આનામાંથી આવે છે. તો મનુ, કેટલા મનુ છે? 14 મનુ છે, 7 ઋષિઓ છે, 4 કુમારો છે, તો ટોટલ 25 બધા ભગવાનમાંથી આવે છે, બરાબર. એતામ વિભૂતિમ યોગમ ચ મમ યો વેતિ તત્વતઃ. એતામ વિભૂતિમ યોગમ ચ, જે મનુષ્ય વિભૂતિ મારા ઐશ્વર્ય, યોગમ ચ તથા યોગને, બરાબર, ચ મમ યો વેતિ તત્વતઃ, ખરેખર દ્રઢ વિશ્વાસ જેને છે, જે ધરાવે છે, તો શું થાય? તો કે સો અવિકંપેન યોગેન યુજ્યતે નાત્ર સંશય, બરાબર. અર્જુનને કહે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, આમાં કોઈ ડાઉટ નથી, કોઈ શંકા નથી. ભગવાન ક્લિયરલી કહે છે. આ આપણે જાણવું પડે. ભગવાનનો જન્મ કર્મ ચમે દિવ્યમ યો વેતિ તત્વ હતા, બરાબર. આવો જ એક શ્લોક જોઈતો, જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વત પુનર્જન્મ ન વિદ્યતે, બરાબર. તો ત્યારે કહે છે ભાઈ કોઈ ડાઉટ નથી, પુનર્જન્મ નહીં થાય. હવે ફરીથી કહે છે કે અનન્ય ભક્તિમાં આવશો તો ભગવાનના જન્મ કર્મ, ભગવાનનું ઐશ્વર્ય, ભગવાનની વિભૂતિઓ જાણીએ તો આપણે અનન્ય ભક્તિ, કે જે આપણો ગોલ છે બધાનો, બરાબર. તો ભગવાનનું ઐશ્વર્ય શું કામ જાણવું જોઈએ, બરાબર? કારણ કે તો જ આપણને ભગવાન પ્રત્યે પ્રેમ થાય, લાગણી થાય. શું કામ ભગવદ્ ગીતા વાંચવી જોઈએ, વારંવાર વાંચીએ, બરાબર? શું કામ શ્લોકનો અનુવાદ જોવો જોઈએ, બરાબર? કારણ કે તો જ આપણે ભગવાન પ્રત્યે પ્રેમ થાય, લાગણી થાય, બરાબર. અને આપણે ભૌતિક જગતમાં જોઈએ છીએ ને, આપણે કોઈક સાથે પ્રેમ થાય તો બરાબર, એની પાછળનું કારણ શું છે? આપણે એના ગુણો જોઈએ છીએ. ગુણો વગર કોઈ પ્રેમ કરે છે એકાબીજાને? ભૌતિક જગતમાં નથી થતું. તો આ તો આધ્યાત્મિક જગતની વાત થઈ ગઈ. તો કયું દ્રશ્ય છે, કોણ કહેશે? સરસ મજાનું ચિત્ર છે. જનરલી ઇસ્કોનના જે ચિત્ર હોય છે ને, એ કોઈ કહેવાય કે પ્રોફેશનલ ઓલા ચિત્રકાર નથી હોતા, પણ ભગવાનના ભક્તો છે અને પ્રભુપાદ એમને વર્ણન આપતે વર્ણન કરતા હોય છે અને એ બધા દોરતા હોય છે. શરૂઆત જયારે થઈ ત્યારની હું વાત કરું છું. બાકી એને શું ખબર બધા ફોરેનર ને કે શું ધોતી છે ને શું તિલક છે. હા માતાજી, બોલો બોલો. પ્રભુજી, આપણે કૃષ્ણ બલરામ કંસને મળવા જાય છે ને ત્યાંનું છે.
યસ એક્ઝેક્ટલી મથુરા નગરીમાં બોલો છો ને? હા પરેશ શાહ પ્રભુ, જયશ્રી બોલું છું, જયશ્રી હા બરાબર છે પરેશ શાહ પ્રભુ, જયશ્રી માતાજી, એક્ઝેક્ટલી. કારણ કે આપણે ઐશ્વર્યની વાત થાય છે ને, બરાબર. એટલે જ્યારે બલરામ અને કૃષ્ણજી મથુરામાં જાય છે કંસને મળવા, બરાબર, તો ત્યારે આ દ્રશ્ય, એટલા માટે આપણે ભગવાનનું ઐશ્વર્ય જોવું છે. તમે જો મથુરા વાસીઓ, મ્યુટ કરજો પ્લીઝ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તો બધા મથુરા વાસીઓ જો, નાના નાના બાળકો, મોટા, સ્ત્રીઓ, પુરુષો, બધા આવીને ભગવાનનો હાર લઈને સ્વાગત કરે. જો આગળ નાના બાળકો છે, હાર લઈને જાય છે, બરાબર. તો કેવું બધા એમનું ઐશ્વર્યને માણવા માટે, જોવા માટે ઉભા છે. બીજું તમારું ધ્યાન, હા યસ, હું તમારું ધ્યાન દોરવા એ જ માંગતો હતો કે આગળની છત જુઓ, પાછળ મોટા વિશાળ ભવનો છે, તો એની છત ઉપર પણ માણસો છે. જો તમને દેખાય તો એની છત ઉપર માણસો છે. તો ભગવાનનું ઐશ્વર્ય કેવું છે કે તમે દૂર દૂરથી જોઈ શકો, સાક્ષાત નિહાળી શકો. એવું નહીં કે તમારે બાયનોક્યુલર ની જરૂર પડે ને તમે જોવો. ભગવાનનું ઐશ્વર્ય તમે દૂરથી નિહાળી શકો. ભાગવતમ છે, ભાગવતમના 2 દ્રશ્યનું ખૂબ જ વિગતવાર વર્ણન આપેલું છે કે જ્યારે ભગવાન દ્વારકામાં પ્રવેશ કરે છે અને જ્યારે મથુરામાં પ્રવેશ કરે છે. હસ્તિનાપુરથી દ્વારકા જાય, બરાબર, તો ત્યારે પણ એનું ઐશ્વર્ય જોવા માટે બધા દ્વારકાવાસીઓ, અહીંયા મથુરાવાસીઓ, ખૂબ જ વર્ણન સરસ હોય છે. એટલે જ્યારે ભગવાન છે એ કહેવાય કે બધાને એમ થાય કે વૃંદાવન છોડે તો બધાને દુઃખ થાય, ભગવાન જતા રહે, પણ એને વિપ્ર નંભ કહેવાય છે, બરાબર. ધર્મેશ પ્રભુ એમ કે છે વિપ્ર નંભ, બરાબર, શાસ્ત્રમાં ઉલ્લેખ છે. વિપ્ર નંભ એટલે શું કે ભગવાન જાય છે, છોડીને જાય છે, છતાં પણ બધાની સાથે હોય છે. વૃંદાવનથી ભગવાન જાય છે, પણ છતાં વૃંદાવન વાસીઓ ભગવાનને સતત યાદ રાખે છે. ભગવાનના નામ, ભગવાનનું ગુણ, ભગવાનના કર્મ, ભગવાનની લીલાઓ સતત યાદ રાખે છે. તો આપણે આગળ પણ જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાનનું નામ, બંનેમાં કોઈ તફાવત નથી. ભગવાનનું ગુણ અને ભગવાન કૃષ્ણ કોઈ તફાવત નથી. ભગવાનનું ધામ, ભગવાન કૃષ્ણ કોઈ તફાવત નથી, બરાબર. તો સાક્ષાત કૃષ્ણ એમની સાથે છે, બિરાજમાન છે, બરાબર. હવે બહુ ઇમ્પોર્ટન્ટ અહીંથી આપણે ચાલુ થાય છે, બહુ તમે ધ્યાન આપજો. 4 શ્લોક છે, ખૂબ જ સુંદર શ્લોક છે, આખી ભગવદ્ ગીતાનો સાર છે. કોઈ એમ કે ભગવદ્ ગીતામાં 700 શ્લોકો છે, હવે તો કેમ કંઠસ્થ થાય, બહુ અઘરું છે, બરાબર. તો 108 ઇમ્પોર્ટન્ટ બીજા શ્લોકો છે, તમે એ કંઠસ્થ કરી શકો, એ વાંચી શકો. કોઈ એમ કે ભાઈ 108 બહુ અઘરું પડે છે, એ તો થાય એવું નથી મારાથી. પછી તો આ છેલ્લે ચતુશ્લોકી 4 ગીતા, બરાબર, 4 શ્લોક, સોરી, તો એ 4 શ્લોક ખૂબ સરસ છે, આ તમે કરી શકો. કારણ કે આખી ગીતા છે ને એનો સાર છે આની અંદર, બરાબર. તો ધ્યાનથી સાંભળવાનો 4 શ્લોક, બરાબર. આ નીચે ફોટો છે, ઓકે, આગળ આવશે, આપણે આની ઉપર ચર્ચા કરીશું. તો પહેલો શ્લોક ખૂબ સરસ શ્લોક છે. અહમ સર્વસ્ય પ્રભવો મતઃ સર્વ પ્રવર્તતે. અહમ સર્વસ્ય પ્રભવો, અહમ સર્વસ્ય પ્રભવો, હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું, બરાબર. મતઃ સર્વ પ્રવર્તતે, દરેક વસ્તુ મારામાંથી ઉદ્ભવે છે. ઇતિ મત્વા ભજન્તે મામ, મત્વા, મામ, બરાબર, કે આ જે જાણે છે, બરાબર. તો મામ બુધા ભાવ સમન્વિતા, બુધા, બુધા એટલે બુદ્ધિમાન. તો કે જે બુદ્ધિમાન મનુષ્ય આ સારી રીતના જાણે છે, ઇતિ મત્વા ભજન્તે, બરાબર, કે મારી પ્રેમમય ભક્તિમાં પોરવાઈ જાય છે, સર્વથા અંતઃકરણ પૂર્વક મને ભજે છે, તો એને બુદ્ધિમાન. ભગવાન બુદ્ધિમાનની વ્યાખ્યા આપે છે, બરાબર. જનરલી આપણે તો કેવું ભૌતિક જગતમાં બુદ્ધિમાન એટલે શું, તો કે બહુ મોટા કહેવાય ડોક્ટર બની જાય, એન્જિનિયર બની જાય, જીમાં બહુ સારો સ્કોર આવે, ટોફેલમાં બહુ કહેવાય સારો સ્કોર આવે, બરાબર, આઈએએસ બની જાય, આઈપીએસ બની જાય, તો કે બુદ્ધિમાન. પણ હવે એ તો ભૌતિક જગતનું જ્ઞાન છે, આત્મા નીકળી જશે તો પૂરું થઈ ગયું. તો ભગવાન અહીંયા ડેફિનેશન આપે છે, બુદ્ધિમાન કોણ છે, બરાબર. બુધા ભાવ સમાન્વિતા, કોણ છે બુદ્ધિમાન, તો કે જે જાણે છે, બરાબર. સમસ્ત દિવ્ય અને ભૌતિક વિશ્વનું કારણ કોણ છે, એને જાણે છે, એ બુદ્ધિમાન છે. 2 વસ્તુ આપણે ખાસ જાણવી જોઈએ કે સર્વ ઉત્પત્તિના કારણ કોણ છે, ભગવાન છે, અને બધું કોના કારણે ચાલે છે, ભગવાન શ્રી કૃષ્ણના કારણે ચાલે છે. આ જે જાણે, બરાબર, એને બુદ્ધિમાન કીધા છે, બરાબર. બાકી તમે વિચાર કરો કે આપણા ઘરમાં પંખો હોય, આપણે ચાલુ કરીએ, બરાબર, તો એમાં વીજળીનો કહેવાય કે પાવર જોઈએ. હવે પાવરનું ઉત્પાદન કરવા માટે આપણે કેટલી મહેનત કરવી પડે, કેટલો બધો કોલસો બળે અણુ રિએક્ટરમાં, ત્યારે એ થાય. અથવા તો નર્મદા ડેમમાંથી પાણી છોડે અને પછી ટર્બાઇન ફરે, કેટલું બધું પાણી છોડે, ટર્બાઇન છોડે, બરાબર, ટર્બાઇન ફરે પછી વીજળી ઉત્પન્ન થાય, બરાબર. તો કેટલી બધી મહેનત કરવી પડે થોડોક પવન માટેથી. ત્યારે ભગવાનનો પવન તો અવિરતપણે ચાલુ છે. તમે વિચાર કરો કે એટલો પવન માટે કેટલા પંખા મૂકવા પડે, બરાબર. બુદ્ધિમત્તા, બુદ્ધિમાન, ઇન્ટેલેક્ટ. અત્યારે તો ઇન્ટેલેક્ટ, બરાબર, આખા પ્રોટેક્શન એક્ટ આવી ગયા કે બધા પોતપોતાની પેટર્ન બનાવે. માઇક્રોસોફ્ટ વાળા ધારો કે એની પેટર્ન બનાવે, આપણે ગમે ત્યારે કોમ્પ્યુટર પરચેસ કરીએ
તો આપણે એને પૈસા આપવા જ પડે. પણ ભગવાન એવું કરતા નથી. ભગવાને તો પેટર્ન આપણે બધા જ્ઞાન લઈએ ને આપણે બુદ્ધિમાન બની શકીએ. બરાબર. જનરલી સ્પિરિચ્યુઅલ કોશન્ટ હોય. જનરલી આઈક્યુ કેમ હોય? આઈક્યુ હોય એમ સ્પિરિચ્યુઅલ કોશન્ટ હોય. તો જેમ જેમ તમે ભગવદ્ ગીતા વાંચો, શ્લોકનું પઠન કરો, બરાબર, તો તમને ખબર પડે કે આ બધાની ઉત્પત્તિ શેમાં છે. બાકી તો આપણે બધા ડાર્વિન ઉત્ક્રાંતિવાદ ને એવું બધું ભણ્યા છીએ. આની પહેલા મેં કીધું હતું કે વાંદરામાંથી બધા મનુષ્ય બની ગયા, તો વાંદરા અત્યારે કેમ છે અથવા તો અત્યારે કેમ નથી બનતા. બરાબર. પછી આપણે એક બીજી હમણાં એક થિયરી છે, બિગ બેંગ થિયરી. બરાબર. થિયરી કે બહુ મોટો ધડાકો થયો, બરાબર, પછી એકદમ ગરમ ગોળો હતો, પછી ઠંડો થયો ને એમાં એક કોષી સજીવ આવ્યા, દ્વિકોષી થયા. અચ્છા, એટલે કહેવાનો મતલબ એવો છે કે બધું કેમિકલ માંથી થાય છે. સાયન્ટિસ્ટોનું કહેવાનું એવું છે કે બધું કેમિકલ માંથી ઉદ્ભવે છે. ઓકે, કેમિકલ માંથી ઉદ્ભવે છે, તો અત્યારે કેમિકલ માંથી એક પણ જીવ કેમ નથી બનાવી શકતા આપણે? બરાબર. લેબોરેટરીની અંદર આપણે બ્લડ કેમ નથી બનાવી શકતા? આપણે બ્રેન કેમ નથી બનાવી શકતા? આપણે હાર્ટ કેમ નથી બનાવી શકતા? બરાબર. કેમ એમેઝોન ઉપર હાર્ટ વેચાતું મળતું નથી? બરાબર. કેમ બ્રેન નથી મળતું? બે ચાલો સારી ક્વોલિટીનું બ્રેન બનાવીએ. બરાબર. સારી ક્વોલિટીનું હાર્ટ કેમ નથી બનાવી શકતા? તો આપણે સમજવું પડશે ને કે બધું કૃષ્ણજીની કૃપાથી થાય છે, બધું કૃષ્ણ ભગવાનમાંથી ઉદ્ભવે છે. જો આ સમજશું તો આપણે બુદ્ધિમાન કહેવાય. બાજુનો ફોટો કયો છે? કોણ કહેશે હવે મને? આપણે આની પેલા લઈ લીધો છે. હરે કૃષ્ણ. કોણ કહેશે મને? હરે કૃષ્ણ. બાજુનો સરસ મજાનો ફોટો છે. બોલો લલિત કુમાર વેદ પ્રભુ, બોલો બોલો. વિષ્ણુ છે ગર્ભોદાયક સાહેબ, બ્રહ્માંડ ઉત્પન્ન કરે છે. થોડાક નજીક છો પ્રભુ. બોલો પાર્થ પ્રભુ. પાર્થ પ્રભુ, બોલો બોલો. ઓકે, ડોક્ટર દીપ્તિ પંડ્યા, બોલો તમે. કોણ છે બાજુ? ભગવાન એક શ્વાસ લે ને તો એના જેટલા જે છે ને રૂવાટી, જેટલા રંધ્રો, એમાંથી એક એક બ્રહ્માંડ ની ઉત્પત્તિ થાય. અને જ્યારે ભગવાન શ્વાસ અંદર ખેંચે ત્યારે એ બધા છે જે બ્રહ્માંડ એનું વિનાશ થઈ જાય. બરાબર. કયું સ્વરૂપ છે ભગવાનનું? એ ભગવાન સુતા છે નીચે. યસ, મહાવિષ્ણુ છે. મહાવિષ્ણુ. બરાબર. આપણે લીલા જોઈતી. જન્મ કર્મ ચમે દિવ્યમ. કર્મ ભગવાનનું દિવ્ય છે. કઈ રીતના જાણો તમે? ના, આ બધા ભગવાનના કર્મો છે જે આપણને અત્યારે મગજમાં ના બેસે એવા કર્મો છે. તો આપણને વિશ્વાસ આવવો જોઈએ કે મહાવિષ્ણુજી છે, ખાલી શ્વાસ છોડે તો એના જે રૂવાટીઓ છે, એના જે રંધ્રો છે, એક એક નાના નાના સ્પોર્સ, એમાંથી આખું બ્રહ્માંડ ઉત્પન્ન થાય. એક એક બ્રહ્માંડ. ગ્રહની વાત નથી થતી, એક એક બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે. અને શ્વાસ અંદર ખેંચે છે, બધા બ્રહ્માંડો એમાં વિલય પામે છે. આ મહાવિષ્ણુજી છે. અને એક એક બ્રહ્માંડની અંદર જે છે એ ગર્ભોદક્ષાય વિષ્ણુ છે. અને આપણા બધામાં હૃદયમાં જે બિરાજે છે, કણ કણમાં એમ કે છે ને કે ભગવાન છે, એક શિરોદક્ષાય વિષ્ણુ છે. બરાબર. તો આગળ વધીએ. મચ્ચિતા, મદચિત્ત. ભગવાન શું કે છે કે મારા શુદ્ધ ભક્તો છે મદચિત્ત, મારામાં ચિત્ત પરોવે છે. બરાબર. મારા વિચારમાં નિમગ્ન હોય છે. મદગત પ્રાણા, કે એમનું જીવન છે પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. બોધયંત પરસ્પરમ. ખૂબ સરસ છે. બોધયંત પરસ્પરમ. અર્જુન કે છે કે ભાઈ ઇન્ટેલ તો આપણે કહેવાય કે બુદ્ધિમાન તો થઈ ગયા, પણ પછી શું? બરાબર. ભગવાન બુદ્ધિમાન થઈ ગયા પછી પણ એક વસ્તુ જોઈએ, સુખ અને આનંદ. સાચું ને? તો હવે સાચું સુખ અને આનંદ ક્યાંથી મળશે? એટલે હવે ભગવાન આગળ કે છે કે જે મચ્ચિતા, મારામાં, બરાબર, મારા વિચારોમાં ખોવાયેલો રહે છે, નિમગ્ન રહે છે, જેનું જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. બોધયંત પરસ્પરમ, જે આપણે બધા કરીએ છીએ અત્યારે. બરાબર. એકાબીજાને બોધ આપીએ છીએ, એકાબીજા કહેવાય ભગવાનની વાતો કરીએ છીએ, કીર્તન કરીએ છીએ. તમે રોજ આટલા બધા આવો છો, બરાબર, મને સાંભળો છો, હું તમને સાંભળું છું, મને તમારામાંથી પ્રેરણા મળે છે. બરાબર. તો આ શું છે? બોધયંત પરસ્પરમ. ખૂબ જરૂરી છે. બરાબર. ઓકે, આ કરવાથી શું થાય છે? કથયંત નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. તુષ્યંતી એટલે સંતોષ થાય છે, રમંતી ચ એટલે કે આનંદ થાય છે. બરાબર. તો કે પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે, તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરે છે, જે આપણે કરીએ છીએ, પરમ સંતોષને પામે છે. બરાબર. જમવાની પ્લેટ હોય, તમે જમો, બરાબર, ધીમે ધીમે જમો તો શું થાય? શરૂઆતમાં શું થાય? તમને પરમ સંતોષ થાય. બરાબર. બરાબર. પછી શું થાય? તો કે જમવાનું પ્લેટમાંથી પૂરું થતું જાય, પેટ ભરાતું જાય. બરાબર. તમને આનંદ આવે. બરાબર. સેમ આપણે શું કરીએ છીએ? આપણે બધા, બરાબર, કે ભગવાનનું નામ લઈએ છીએ, આપને કેવો આનંદ આવે છે. બરાબર. ઘણા આયા તમે બધા
રોજ આટલો સમય કાઢીને આવો છો, બરાબર, ક્વિઝ એટેન્ડ કરો છો, બરાબર, કહેવાય કે ભગવદ્ ગીતા રીડિંગ કરો છો, ભગવાનના જ્ઞાનને પ્રચાર કરવા માટે તમે એમ કહેવાય મદદરૂપ થાવ છો, તમારા જે કોન્ટેક્ટ છે એને તમે યુઝ કરો છો, બીજા કહેવાય માણસોને તમે ઇન્ફોર્મ કરો છો, બરાબર. તો આ શું છે? આનાથી શું થાય? અલ્ટિમેટલી શું થાય? સંતોષ મળે આપણને, બરાબર. તો બે ફાયદા છે, એક તો તુષ્ટિ અને રમંતી, બરાબર. સંતોષ મળે છે અને આનંદ થાય છે, બરાબર. અહીં ઘણા બધા વોલેન્ટિયર છે, પાર્થ પ્રભુ છે, મનદીપ પ્રભુ છે, એટલે આપણે લલિત કુમાર વેદ પ્રભુ, જયશ્રી માતાજી, પરેશ શાહ પ્રભુ, વેલુભા વારંવાર જોઈન થાય છે અને આપણી સાથે જ્ઞાન શેર કરે છે. અને આ બધા વોલેન્ટિયરો છે પોતાની નિસ્વાર્થ ભાવે સેવા આપે છે. શું થાય છે? શું થાય છે એ બધું કરવાથી? સંતોષ મળે છે, બરાબર. પ્રભુપાદ ક્લિયરલી કહે છે કે જનરલી ભૌતિક જગતની અંદર જે કઈ છે ને એ આધ્યાત્મિક જગતનું રિફ્લેક્શન છે. આપણે ગોલોક ચાર્ટમાં પણ જોયું હતું. રમંતી ચ, બાળકો એમ કે ભાઈ મારે રમવા જવું છે, રમંતી ચ ભગવાન કહે છે. આપણે બધા શું કરીએ છીએ? આપણે આનંદ અનુભવીએ છીએ, બરાબર. પરસ્પર વાત કરીએ. જનરલી આવા લોકો શોધવા જવા પડે. આખા ગુજરાતમાંથી અત્યારે કેટલા જણા છે આપણે? 67, બરાબર. તો ભગવાનનું જ્ઞાન ની આપણે ચર્ચાઓ કરવી હોય, બરાબર, તો બોધ્યંત પરસ્પરમ, તો આવા માણસો આપણે શોધવા જવા પડે. બાકી તમે એમ કહો કે હમણાં કહેવાય આપણે મૂવીની વાત કરવી છે, સિરિયલની વાત કરવી છે, ક્રિકેટની વાત કરવી છે, તમારે ઢગલા થઈ જશે. પણ આ વાત કરવા માટે તમારે શોધવા જવા પડશે, બરાબર. નામાનિષ્ઠદાસ પ્રભુજીએ આ સરસ મજાની આપણા માટે રચના કરી 18 દિવસમાં ગીતા સમજો. શું કામ? આપણે બધા બોધયંત પરસ્પરમ કરી શકીએ. કઈ રીતના કરીએ? બરાબર. તમે બધા આવો, હું આવું, બરાબર. એક સરસ મજાનું પ્લેટફોર્મ આપણને પૂરું પાડ્યું, બરાબર. શું કામ? કારણ કે આનાથી સંતોષ મળે, આપણને સંતોષ મળે, જેને રચના કરી છે નામાનિષ્ઠદાસ પ્રભુ એમને સંતોષ મળે, આનંદ મળે, બરાબર. કારણ કે ભગવાનના ભક્તો છે, ભગવાનનું જ્ઞાન જેમ વેચાય એમ એમને આનંદ થાય, બરાબર. અને ધીમે ધીમે ચોક્કસ અનુભવ થાય. તમે જયારે ભક્તિમાં આવશો તમને પણ આ બધા અનુભવ થશે, ખૂબ આનંદ થાય, બરાબર. તમારા જેવા ભક્તો મળે. હું તમને રોજ કહું છું કે તમારા જેવા ભક્તો મને સાંભળે છે, ખૂબ આનંદ આવે. આપણે એમ થાય બધું કામ પડતું મૂકીને આપણે આ કરીએ, બરાબર. તો રોજ ભગવદ્ ગીતા આપણે બીજી ઉપર રોજ ચર્ચા કરીએ, ભગવદ્ ગીતા ઉપર 1.5 વર્ષથી કરીએ છીએ, બરાબર. છતાં સ્ટીલ હજી આપણને એમ થાય કે નહીં આમાં મજા આવે. આપણે જરા એવું નથી લાગતું કે બસ હવે 1.5 વર્ષથી કન્ટિન્યુ તો કરીએ છીએ, બરાબર. જનરલ નહીતર ભૌતિક જગતમાં કેવું હોય, તમને કઈ વસ્તુ ગમતી હોય, તમને ગુલાબ ગમતું હોય, તમે કેટલી વાર બોલો ગુલાબ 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 ગુલાબ, રસ ના આવે ગમે એટલું ગમતું હોય તો. પણ હરે કૃષ્ણ મહામંત્ર ગમે એટલી વાર બોલો, અલગ અલગ રીતના સાંભળો, બરાબર, તમને રસ આવે. તો સંગતિ, બરાબર, બહુ મહત્વની છે. સંગતિનું પરિણામ શું આવે, બરાબર. આપણે જોયું ખૂબ મહત્વનો પોઈન્ટ છે. 3 પોઈન્ટ એવા છે: સેવા, સાધના અને સત્સંગ, એટલે સાધુ સંગ, બરાબર. શું કામ એ ચર્ચા કરું છું? કારણ કે સંગતિની વાત છે તમારા બધાની. બોધ્યંત પરસ્પરમ, સંગતિ બહુ જરૂરી છે. નથી કહેતા સંગ એવો રંગ, બરાબર. આપણા કહેવાય પરદાદાઓ આવી આપણને શીખડાવતા સંગ એવો રંગ. ધ્યાન રાખજો ભાઈ, સફળ વ્યક્તિ હોય, બરાબર, એના કહેવાય મિત્રો બનવા બધા આવે. સ્કૂલમાં જાય તો આપણે નથી કહેતા આપણા બાળકને કે ભાઈ હોશિયાર હોય એની મિત્રતા કરજો, બરાબર. કારણ કે નૈતિકતા કદાચ થોડીક નીચી હશે, નૈતિકતા ઓછી હશે, પણ જો સફળ માણસ અથવા તો કહેવાય કે ભક્ત માણસનો સંગ થાય, સારા માણસોનો સંગ થાય, બરાબર, તો ઓટોમેટિક એની પ્રગતિ થશે ધીમે ધીમે, બરાબર. તો બહુ જરૂરી છે. આપણે કાગડો બનવું છે કે આપણે હંસ બનવું છે, આપણે હંમેશા જાણી શકીએ છીએ કે વ્યક્તિ તેમની સંગત અને પ્રવૃત્તિના ક્ષેત્રોના આધારે શું છે. કાગડાઓ હંમેશા કચરાના ઢગલામાં પોતાની વસ્તી બનાવે છે, જ્યારે હંસ ક્યાં જાય? શાંત તળાવમાં, બરાબર. તો આપણે આપણો ગોલ નક્કી કરવો પડે. બાકી આપણી પાસે વાંચવાનું ઘણું બધું છે. નોવેલ વાંચીએ, બીજી બધી બુક્સ વાંચીએ, સ્ટોરીઓ વાંચીએ, બરાબર. પણ આપણે ક્યાં જવાનું છે? કચરાના ઢગલા ઉપર બેસવું છે કે શાંત સરોવરમાં જવાનું છે, બરાબર. તો જે વસ્તુ આપણે આધ્યાત્મિક થોડાક અપલિફ્ટ કરાવે ત્યાં જવું જોઈએ આપણે. તેસામ સતત યુક્તાનામ, ભગવાન કહે છે તેસામ સતત યુક્તાનામ, બરાબર. બહુ ઇમ્પોર્ટન્ટ છે. ક્યાંય ફાફા મારવાની જરૂર નથી જ્ઞાન માટે. ભગવાન ક્લિયરલી કીધું તેસામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ. સતત યુક્તાનામ, કે જે મનુષ્યો મારી પ્રીતિપૂર્વકમ, પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત યુક્તાનામ, સતત સમર્પિત રહે છે. દદામી, ભગવાન કહે છે હું આપું છું. શું આપે છે? બુદ્ધિ યોગમ, બુદ્ધિ આપે છે. તમ યેન મામુ પયાંતિ, કે જેનાથી તેઓ શું કરી શકે છે? મને પ્રાપ્ત કરી શકે છે. આપણા બધાનો ગોલ શું છે? અલ્ટિમેટલી ભગવાનને પ્રાપ્ત કરવો, બરાબર. તો ભગવાન શું કે છે અહીંયા? કે જે લોકો પ્રેમપૂર્વક સતતમ, હવે સતત ઘણાને સતત કરવાનું પોસિબલ છે. તો મેં તમને આની પહેલા કીધું, તમે ગમે તે કામ કરતા હોય તમે એને કૃષ્ણજી સાથે જોડી શકો ને,
તમે ગૃહિણી હોય, રસોઈ બનાવતા હોય તો ભગવાનનો ભોગ બનાવું છું, બરાબર. તમે પૈસા કમાવા જતા હોય તો તમે વિચારો કે ભગવાન મારે કામ કરવું પડે, મારી જવાબદારી છે, બરાબર, પણ એમાંથી તમે ભગવાન માટે પણ ભાગ મૂકો, બરાબર, કે ભગવાન તમારો જ છે, એમ ભાવ એવો હોવો જોઈએ. આપણે આની પહેલા પણ ચર્ચા થઈ ગઈ, બરાબર. તો ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. જ્ઞાન આપણને ક્યાંથી મળે? ભગવાન પોતે આપે છે, બરાબર. તો ભગવાન અહીં કહે છે ભજતામ પ્રીતિપૂર્વકમ. ભગવાન એમ નથી કહેતા કે અષ્ટાંગ યોગ કર પ્રીતિપૂર્વકમ, બરાબર, પ્રેમથી અષ્ટાંગ યોગ કર, તપ કર, જંગલમાં જા, બરાબર, અને હું તને બુદ્ધિ યોગ આપીશ, કે છે? નથી કહેતા. ભગવાન એમ કહે છે જ્ઞાન યોગ બહુ બધા તું પુસ્તકો વાંચ, વેદોમાં તું પારંગત થઈ જા, અને પછી હું તને બુદ્ધિ યોગ આપીશ. નથી કહેતા. ભગવાન તો ક્લિયર કહે છે ભજતામ પ્રીતિપૂર્વકમ, બહુ ક્લિયરલી, ભક્તિ કર, જ્ઞાન હું તને આપીશ, બરાબર. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, બરાબર. કોને ખબર છે કોણ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ? હેન્ડ રેસ કરો. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કોણ છે? 2 હેન્ડ રેસ થયા છે. ઓકે, એક તો ડોક્ટર દીપ્તિ પંડ્યા અને હા બોલો મનીષા માતાજી, બોલો, તમે બોલો, ચલો. કોણ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ? હરે કૃષ્ણ, બોલો બોલો. ભક્તિ વિનોદ ઠાકુર મહારાજના પુત્ર હતા અને બરાબર, ગોર કિશોરદાસ બાબાજી મહારાજના શિષ્ય હતા, બરાબર. અને શ્રી શ્રીલા પ્રભુપાદના બી ગુરુ હતા. શ્રીલા પ્રભુપાદના ગુરુ હતા. એક્ઝેક્ટલી. કેવા ગુરુ હતા? તો કે લાયન ગુરુ. 10,000 શિષ્યો હતા એ સમયની વાત છે. 10,000 શિષ્યો. અને ત્યારે પણ એને ફોરેનમાં મોકલેલા હતા, બરાબર. 10,000 શિષ્યો ફોરેનમાં. અને એના સમયમાં એને 64 મઠોની સ્થાપના કરી. અને જ્ઞાન એટલું કે એની સામે કોઈ ટકી ના શકે એવું જોરદાર જ્ઞાન, બરાબર. પણ દીક્ષા કોની પાસે લીધી? ગોર કિશોરદાસ બાબાજી મહારાજ. કારણ કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના પિતાજી ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ, બરાબર, એમ કહેવાય છે કે રાધાજીની જે અષ્ટસખી, બરાબર, જે મંજરીઓ છે એમાંના એક, અને 7મા ગૌસ્વામી પણ કહેવાય છે ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ. પોતે મેજિસ્ટ્રેટ હતા, અંગ્રેજોના સમયમાં મેજિસ્ટ્રેટ હતા. એટલું ઉચ્ચ કોટીનું ભણતર હતું, છતાં પણ એને એમ કીધું હતું ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને કે તું ગોર કિશોરદાસ બાબાજી મહારાજ પાસે, હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ, હરે કૃષ્ણ, કે ભાઈ તું ભક્તિ આપણે ગોર કિશોરદાસ બાબાજી મહારાજ પાસેથી તું દીક્ષા લે, બરાબર. હવે ગોર કિશોરદાસ બાબાજી મહારાજ છે અભણ હતા, પણ અભણ હતા. શું કે છે ભગવાન? જ્ઞાન કોણ આપે છે? બુદ્ધિ યોગમ દદામી બુદ્ધિ યોગમ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ. જે મને પ્રીતિપૂર્વક ભજે છે એને બુદ્ધિ યોગ આપું છું. સિમ્પલ. તો અભણ હતા છતાં ભક્તિ વિનોદ ઠાકુર મોકલે છે ભાઈ તું દીક્ષા એની પાસેથી લે. વારંવાર જાય છે, 3-4 વખત જાય છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, ના પાડે છે, બરાબર, કે ભાઈ તમે આટલા બધા એજ્યુકેટેડ છો, હું તો અભણ ને, બરાબર, નથી આપતા. પછી છેલ્લે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એમ કે છે ભાઈ દીક્ષા નહીં આપો ને તો આયા ને આયા હું મારું છે ને પ્રાણને ત્યાગી દઈશ. પછી આપે છે, બરાબર. તો વાત થઈ ગઈ કે ભાઈ ભગવાન છે એ વ્યવસ્થા કરે છે, બરાબર. તમારે કહેવાય એવા લોકો તમને મળી જાય, તમને એવો સમય મળી જાય છે, સતત યુક્તાનામ, બરાબર, કરવા માટેના સમયો મળે, ભજતામ પ્રીતિપૂર્વકમ કરવા વાળા તમને ભક્તો મળે, બરાબર. તો ભગવાન કરે છે, કારણ કે બુદ્ધિ યોગ ભગવાન આપે છે. બાજુમાં કયો ફોટો છે? ચલો હેન્ડ રેસ કરો. બહુ ઈઝી છે આમાં તો હું રેન્ડમલી પૂછું છું. હા હા, કઈ વાંધો નહીં. પરેશ પ્રભુ બોલો, ચલો શું છે ફોટો? શું દર્શાવે છે? ધ્રુવ મહારાજ છે, બરાબર છે. શું કામ અહીંયા ફોટો મૂકેલો છે ધ્રુવ મહારાજ? શ્લોક સાથે શું કનેક્ટ? એમનામાં હેલો, હા, પ્રભુ એ બાળક હોય છે અને પ્રભુ, હેલો, હા હા, એ બાળક હોય છે હા, અને ભગવાન જયારે એ એટલી બધી ભક્તિ કરે છે પ્રભુ પ્રસન્ન થાય છે, પણ એને જયારે આંખ ખુલે છે એને ખબર નથી પડતી કે મારે પ્રભુ પાસે શું માંગવાનું હોય છે. બરાબર છે. બહુ ડિસ્ટર્બન્સ બહુ આવે છે. પાર્થ પ્રભુ જોવો ને, હરે કૃષ્ણ. પ્રભુ લાલજી પ્રભુ નું છે કે મ્યુટ નથી કરી શકતા. ઓકે, કઈ વાંધો નહીં, ચલો. તો ધ્રુવ મહારાજ છે, સોરી, હા, ધ્રુવ મહારાજ છે, તપ કરવા જાય છે. અને આ ફોટો મૂકવાનું કારણ એ છે કે ઘનઘોર તપ કરે છે, છેલ્લે તો શ્વાસે બંધ કરી દે છે. અને કહેવાય કે જે દેવો છે એનો શ્વાસ રૂંધાવા માંડે અને બધા જાય છે બ્રહ્માજી આગળ કે તમે કઈક કરો. બ્રહ્માજી ભગવાન આગળ જાય છે, ભગવાન કે સારું હું જાઉં છું. ભગવાન જાય છે, બરાબર. પણ ધ્રુવ મહારાજ કઈ બોલી નથી શકતા. 5 વર્ષની નાની એવી ઉંમર, કઈ બોલી નથી શકતા. પછી ભગવાન એનો શંખ છે અડાડે છે.
શું કરે છે ભગવાન? દદામી બુદ્ધિ યોગમ, બુદ્ધિ આપે છે, ભગવાન જ્ઞાન આપે છે. તરત જ ધ્રુવ મહારાજની વાચા ફૂટે છે અને એકદમ સરસ મજાની ભગવાનની સ્તુતિ કરે છે, ભગવાનની પૂજા કરે છે. તો આ બધી પ્રેરણા ક્યાંથી થાય? હૃદયમાંથી થશે. તમે જેમ જેમ આગળ વધશો, બરાબર, તો ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. જેમ જેમ આગળ વધશો ભક્તિમાં, બરાબર, આજે એકાદશી છે, બરાબર, ઘણા આજે એકાદશી કરી છે, ઘણા બધાના મેસેજ આવ્યા છે, બરાબર, ઘણા 4 માળા કરતા હોય તો 16 કરે, આજે 16 કરતા હોય 25 કરે, 32 કરે, 64 કરે, બરાબર. તો ધીમે ધીમે આ રીતના ભક્તિ માર્ગમાં આગળ વધી તો ભગવાન છે એ બુદ્ધિ આપે છે. દેવી દેવતા કાકા કાકી જેવા છે. એક રમૂજ છે. અને આપણે સમજીએ કે દેવી દેવતાઓ છે ને એ જનરલી કાકા કાકી જેવા છે. બાળપણમાં કેમ આપણી ઘરે આવ્યા હોય, બરાબર, આપણે ચોકલેટ જોતી હોય તો કાકા કાકી આપણે ઇઝીલી આપી દે, કારણ કે આપણું કહેવાય કે પાસ્ટ ના જ હોય, આને એલર્જી છે, આને શરદી થાય એમ છે, એના જ હોય. આપો ને એમ કે, આપો ને એમ કે. પણ જનરલી માતા પિતા હોય તો એ જોવે, અથવા એમ કે ભાઈ આના સિવાય આ લઈ લે ને ભાઈ તું, અથવા તો ચોકલેટ ફ્રીજ માંથી કાઢીને ના લે તો થોડી વાર ગરમ થવા દે પછી લેજે, બરાબર. તો ઘણા લોકો અમુક માંગણીઓ સાથે દેવી દેવતા પાસે ગયા, દેવી દેવતા ઈચ્છા મંજૂર કરે છે, કારણ કે કાકા કાકી છે, રિસ્પેક્ટેડ છે. દેવી મેં આની પેલા પણ કીધું હતું કે દેવી દેવતાઓ બધા ખૂબ રિસ્પેક્ટેડ છે. આપણે એમના પ્રત્યે ખૂબ પ્રેમ ભાવ, ખૂબ આપણા શ્રદ્ધેય છે, કારણ કે ભગવાનના શાશ્વત ભક્તો છે એ બધા, તો જ એને આટલી હાયર પોસ્ટ આપેલી હોય ને આટલું કહેવાય કે ઉચ્ચ કામ એમને સોંપેલું હોય, બરાબર. પણ આપણી પાસે તો કહેવાય ટોપ મોસ્ટ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ હોય, બરાબર, તો આપણે ડાયરેક્ટ ભગવાનને એપ્રોચ કરીએ. આમને બધાને આપણા શ્રદ્ધેય છે, બધાને પ્રણામ કરીએ. તો દેવી દેવતા ઈચ્છા મંજૂર કરે છે, જેથી તેઓ ફરીથી ભગવાનની સેવામાં પાછા આવી શકે. ભગવાન એક જવાબદાર માતા પિતા તરીકે સદગુણોના બદલામાં પુરસ્કાર આપે છે અને ભૂલ પણ સુધારે છે. ધ્રુવ મહારાજ આવ્યા હતા, બરાબર, કારણ કંઈક બીજું હતું તપ કરવાનું, અને ભગવાન બીજું પણ આપે છે. ઈચ્છા પૂર્તિ તો કરે જ છે, એમના માટે ધ્રુવ લોક આખું બનાવી આપે છે. સેમ વે બલી મહારાજ છે, બરાબર. તો તે સમયે અનુકંપાર્થ ખૂબ સરસ શબ્દ છે, અનુકંપાર્થ, દયા કરે છે. તો ભક્તો ઉપર ભગવાન વિશેષ કૃપા, વિશેષ દયા કરે છે. માટે બરાબર, એનું જે એમના હૃદયની અંદર ભગવાન છે એ નિવાસ કરે છે, બરાબર. અહમ જ્ઞાનમ અજમતમ નાશયામ્યાત્મ ભાવસ્તો જ્ઞાન દીપેન ભાવસ્થા. કેવી રીતના જ્ઞાન આપે છે? તો કેવું જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને હું દૂર કરું છું, બરાબર. ભગવાન ક્લિયરલી કહે છે. તો તમને એમ થાય અંધકાર ક્યાં છે? એ તો સરસ દેખાય છે, સરસ વાંચી શકાય છે, બધું બરાબર છે, અંધકાર ક્યાં છે? બરાબર. અંધકાર એટલે આપણા હૃદયમાં જે અંધકાર છે, આપણી પાસે હજી જ્ઞાન નથી કે આપણો અને ભગવાનનો શું સંબંધ છે, આપણને જ્ઞાન નથી, બરાબર. આપણે આત્મા છીએ, આપણે શરીર નથી, એ જ્ઞાન નથી. અથવા તો આપણી પાસે જે જ્ઞાન છે એ કેવું જ્ઞાન છે? એ આપણું જ્ઞાન કેવું કહેવાય? પોપટિયું જ્ઞાન કહેવાય. ઇમરજન્સી, મુશ્કેલી સમયે આપણને યાદ રહેશે કે ભાઈ આપણે આત્મા છીએ, આપણે શરીર નથી, બરાબર. આપણને યાદ નહીં રહે. મુશ્કેલીમાં આ વસ્તુ યાદ રહેતી નથી. એટલે બરાબર કે આની પેલા એક શ્લોક આવી ગયો, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્તા કલેવરમ. ભગવાન કહે છે કે ભાઈ અંતકાળે જે મને યાદ કરે છે, બરાબર, એ મને પામે છે. તો અંતકાળે આપણે યાદ કરશું એટલી ભક્તિ છે આપણી, એટલું જ્ઞાન છે આપણું નથી, બરાબર. એટલા હજી આપણે ઉન્નત થયા નથી. તો ભગવાન શું કહે છે? હું એ કહેવાય દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને ભગવાન દૂર કરે છે, બરાબર. તો આપણી અંદર અજ્ઞાન છે, તો ભગવાન છે એ શું કરે છે? આપણી ઉપર દયા કરીને આપણું અજ્ઞાન છે દૂર કરે છે. જેવી રીતે અંધારામાં કેમ એક દીવો તમે પ્રગટાવો, બરાબર, કેવું સરસ અંજવાળું થાય. તો કે દીવાનો અત્યારે જમાનો વયો ગયો, બેટરીનો જમાનો છે, બેટરી ચાલુ કરો કેવું અંજવાળું થાય. તો ભગવાન કહે છે કે ભાઈ હું બેટરી લઈને આવીશ, તું ચિંતા ના કરતો, ચાર્જિંગ વાળી બેટરી લઈને હું આવીશ, બરાબર. પરીક્ષિત મહારાજ છે, 7 દિવસ બચે છે, બરાબર. તો તરત સુખદેવજી મહારાજને ભગવાન છે મોકલે છે. તો શું છે? બેટરી છે, બરાબર. આપણે પરીક્ષિત મહારાજ માટે 7 દિવસ બચે છે અને ભગવાનનું બધું જ્ઞાન આપે છે અને ભગવાનની પ્રાપ્તિ થાય છે. તો બેટરી છે, બરાબર. દેવતી માતાજીનો ફોટો છે નીચે, બરાબર. તો એમને કહેવાય કપિલ મુનિ, બરાબર, જ્ઞાન આપે છે. શું છે? બેટરી છે, બરાબર. તો ભગવાન આ રીતના કહેવાય કે તમને દૂર કરે છે. પણ પાત્રતા ના હોય, બરાબર. ઘણી વખત આપણે એમ થાય કે પાત્રતા નથી આપણી, તો પણ ભગવાન છે દયા કરીને આપે છે. અહીંયા ભગવાન એમ કહે છે અનુકંપા અર્થ. ઘણી વાર આપણી પાત્રતા ના હોય, બરાબર. એટલે ઘણી વાર આપણને એમ થાય કે હું તો બહુ ભક્તિ કરું છું, હું તો બહુ માળા કરું છું, પણ આપણી મહેનત ઉપર આપણે બહુ વિશ્વાસ ના કરવો. કરવાની છે એ બધી, પણ છતાં આપણે એ પૂર્ણ રૂપે ના થઈ શકે ને, એટલી બધી પોસિબલ નથી કે આપણે ભગવાનને પ્રસન્ન કરી શકીએ. તો ભગવાન શું કરે? ભગવાન છે દયા કરે. એમાં છેલ્લે જે ભગવાનનો અવતાર ચૈતન્ય મહાપ્રભુ શું છે, બરાબર.
દયાના અવતાર છે, બરાબર. તો એટલે ભગવાનની જે આપણને કહેવાય કે કૃપાથી બધું મળી શકે. ખાલી આપણે એમ કઈક હું મહેનતથી મેળવું તો પોસિબલ નથી. ભગવાનની કૃપા વગર કંઈ થાય નહીં. અર્જુન ઉવાચ પરમ બ્રહ્મ. હવે બ્રહ્મ આપણે આગળ ઘણી બધી વખત આવી કે બ્રહ્મના ઘણા અલગ અલગ આપણે અર્થ જોયા. બ્રહ્મ એટલે આપણે એક આત્મા પણ અર્થ જોયો. બ્રહ્મ એટલે કે ભગવાનનું કહેવાય કે આત્મ સાક્ષાત્કારનું પેલું પગથિયું, તે જ બોડીલી ઇફલ્જન્સ ઓફ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડેડ જોયું આપણે. પણ અહીંયા શું કે છે, અર્જુન શું કે છે? પરમ બ્રહ્મ. હવે સ્તુતિ કરે છે અર્જુન છે એ શિષ્ય કહેવાય કે ભગવાનની શિષ્ય છે, ભગવાનનો શિષ્ય છે, તો ભગવાનની સ્તુતિ કરે છે, બરાબર. અને ભગવાનનું જ્ઞાન સ્વીકારે છે. તો ભગવાનને કહે છે પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિ દેવમ અજમ વિભુમ. તો અર્જુન કહે છે કે આપ પૂર્ણ પુરુષોત્તમ પરમધામ આપણે જોઈ ગયા, બરાબર. તો ભગવાન માટે પરમ બ્રહ્મ શબ્દ વપરાય છે. એટલે પરમ બ્રહ્મ એટલે શું? ભગવાન. પરમધામ આપણે જોયું, વૃંદાવન ધામ, મથુરા ધામ, પછી ગોલોક ચાર્ટમાં જોયું. બધા ધામ અને ભગવાન બે એક છે. ભગવાન પરમ પવિત્ર છે. આપણી અંદર ઘણી બધી અશુદ્ધતાઓ છે, પણ ભગવાન સાથે આપણે જોડાઈએ, બરાબર, તો આપણામાં પવિત્રતા આવે. તમે મંદિરમાં જાઓ, બરાબર, તો તમે કહેવાય ભગવાનને પગે લાગો તો આગળ રેલિંગ હોય, તમે ત્યાં આ રીતના રેલિંગ ના કહેવાય હાથ અડાડો ને પછી પગે લાગો. બાકી રેલિંગ રોડ ઉપર હોય, તમે પગે લાગવાના છો, બરાબર. ભગવાનનો દીવો છે, બરાબર, તાંબા પિત્તળ કે વોટેવર ગમે તે ધાતુનો હોય, બરાબર. ભગવાનને પૂજા અર્ચના કરીને પછી આવે, તમે દીવાને અડીને આ રીતના આરતી લો છો. હવે દીવો દુકાનમાં પડ્યો, તમે ત્યાં પગે લાગવા જવાના છો, આરતી કરવાના છો, લેવાના છો? નથી લેવાના. પણ ભગવાન સાથે જે જોડાય છે એ પવિત્ર થાય છે, બરાબર. તો બહુ ઇમ્પોર્ટન્ટ છે, ભગવાન સાથે જોડાવ, ધીમે ધીમે તમે કહેવાય પવિત્ર થતા જાઓ. તો પરમ સત્ય છો, પરમ ભવાન, પરમ સત્ય છો, બરાબર. ભગવાન તમે પરમ સત્ય છો, આપણે આગળ જોઈ લીધું. તો જયા પતાકા સ્વામીજી મહારાજ છે, ગુરુ મહારાજ એમ કે છે કે ભગવાનની ભક્તિમાં જોડાવા માટે આપણે પ્યોર થવાની રાહ નહીં જોવાની. તમને એમ થાય કે મારે તો ઘણા બધા પાપ છે ને આમ છે, પણ પ્યોર થવાની રાહ નહીં જોવાની, બરાબર. સેવામાં લાગો, પવિત્ર તમે ઓટોમેટિક થઈ જશો. ભગવાન છે સૂર્ય સમાન છે, બરાબર. સૂર્યની નજીક જાઓ એમ તમારી અંદર જે ભેજ છે, બરાબર, જે કહેવાય કલ્મશ છે, નીકળતા જશે. સૂર્ય કેમ કહેવાય બધું પાણી સૂકવી નાખે ને બધું એકદમ ક્લીન કરી નાખે, ભગવાન સૂર્ય સમાન છે. નજીક જાશો બધું ક્લીન થશે. પુરુષમ. હવે અહીંયા પુરુષ કીધા છે ભગવાનને, આગળ પણ પુરુષ કીધા છે, બરાબર. ભગવાન છે પુરુષ છે, તો શું આપણે બધા પુરુષો છીએ તો આપણે અભિમાન કરવાનું નહીં, બરાબર. પુરુષ એટલે શું? તો કે પરમ ભોગતા, ભોગતા રમ યજ્ઞ તપસ્યા. આપણે હમણાં શ્લોક જોયો કે ભગવાન છે એ કહેવાય કે સુપ્રીમ કંટ્રોલર છે, સુપ્રીમ એન્જોયર છે. ભોગતા કોણ છે? ભગવાન છે, બરાબર. તો આપણે આગળ પણ એક કથા જોઈતી, કહેવાય કે મીરાબાઈ છે, વૃંદાવન જાય છે અને ત્યાં એક સંતને કહે છે મારે મળવું છે. સંત કે હું કોઈ સ્ત્રીને મળતો જ નથી, બરાબર. શું છે, સંત પોતે પુરુષ એટલે હું કોઈ કે સ્ત્રીને ના મળું. પછી મીરાબાઈ ચિઠ્ઠીમાં એક શબ્દ લખીને મોકલે, સંત તરત બોલાવી લે છે. શું લખે? તો કે ભાઈ હું આ જગતની અંદર કૃષ્ણ સિવાય કોઈને પુરુષ માનતી જ નથી, મીરાબાઈ કહે છે, બરાબર. તો પુરુષ કોણ છે? ભગવાન છે, શાશ્વત છે, એટર્નલ છે. આપણે જોયું, બરાબર. કાળ શાશ્વત છે, ભગવાન શાશ્વત છે, બરાબર. દિવ્ય છે, ભગવાનનું શરીર દિવ્ય છે, આપણું શરીર ભૌતિક છે, આપણે જોઈ ગયા. આદિ છે, આદિ દેવમ અજમ, ભગવાન છે અજન્મા છે, આ પણ આપણે આગળ જોઈ ગયા. વિભુ, બરાબર. ભગવાન છે વિભુ છે, આપણે અણુ છીએ. સમુદ્ર છે, આખો સમુદ્ર ખારો હોય, એમાંથી એક ટીપું કે એક ચમચી ભરીને બહાર કાઢો. ગુણ છે સમાન છે બેયમાં. સમુદ્રના ગુણ છે જે ખારાશ છે એ પણ એક ચમચી જળની અંદર તમે જો સેમ ગુણ છે. તો સેમ આપણે ભગવાનના દાસ છીએ, ભગવાનના અંશ છીએ. આપણામાં પણ ગુણ છે, આપણે પણ શાશ્વત છે, આપણી આત્મા છે શાશ્વત છે, પણ આપણે ભગવાન નથી. સમુદ્ર એ સમુદ્ર છે, ચમચીથી પાણી કાઢેલું એ જુદું છે, બરાબર. એમનો અંશ છે, આપણે અંશ છે, તો આપણે ભગવાન બનવાની કોશિશ કરવી ના જોઈએ. હવે અર્જુનજી છે બધા રેફરન્સ આપે છે કે આપ સનાતન દિવ્ય આદિ પુરુષ અજન્મા મહાનતમ છો. કોણ કે છે? તો કે નારદ ઋષિ, દેવલ ઋષિ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે સત્યનું સમર્થન કરે છે. અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો, હું સ્વીકારું છું ભગવાન, બરાબર. તો રેફરન્સ આપે છે. સર્વમ એતદ મન્યે યન્માવદસી કેશવ નહીં તે ભગવાન વ્યક્તિમ વિદુર દેવાન દાનવા. હવે ભગવાન કે છે, શું કે છે? તો કે આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વ સાચું, મતલબ કે અર્જુન કે છે કે હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું તેને હું સર્વ સાચું માની સ્વીકારું છું. તો અર્જુન છે એ સ્વીકારે છે બધું. હે પ્રભુ, ન તો દેવો
કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે, કોઈ ભગવાનને જાણવા સમર્થ નથી. બરાબર, મતલબ કે પૂરેપૂરા જાણવા સમર્થ નથી. આપણે બધા જાણવાની કોશિશ કરીએ છીએ, થોડાક જાણી લઈએ તોય ઘણું છે. પૂરેપૂરા જાણવા આપણી કેપેસિટી નથી. બરાબર, કેપેસિટી નથી. ભગવાન પોતે કે છે, બરાબર, અર્જુનજી કે છે સ્વયમેવાત્મનાત્માનમ વેથમ ત્વમ પુરુષોત્તમ ભૂત ભાવાન ભૂતેશ દેવ દેવ જગતપતે. હે પુરુષોત્તમ, હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી. સ્તુતિ કરે છે, બરાબર, ઉદ્ભવ સ્થાન છો, સમસ્ત જીવોના સ્વામી છો, હે દેવોના દેવ છો, હે વિશ્વના સ્વામી છો. એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણી શકો છો. બરાબર, આપણે બધા ભગવાનને પૂરેપૂરા જાણી શકીએ નહીં. હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું, પૂછે છે. બરાબર, અર્જુનજી કે હું તમારું ચિંતન કેવી રીતના કરું, કેવી રીતના આપને જાણી શકું. હે પૂર્ણ પુરુષોત્તમ, આપનું સ્મરણ કયા રૂપોમાં કરું. બરાબર, હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે કહેવાય શ્રવણ કરવામાં ક્યારે થાકતો નથી, તૃપ્ત નથી થતો. ભગવાન હજી બોલો, હજી બોલો, હજી મારે વધુ સાંભળવું છે. બરાબર, આપના શબ્દો રૂપી અમૃતનું વધુ ને વધુ મારે આસ્વાદન કરવું છે. અર્જુનજી કહે છે, થાકતા નથી. બરાબર, તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હવે કહે છે, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવ છે. ભગવાન કહે છે થોડુંક હું તને કહેવાય કે કહેવાય મુખ્ય બતાવું, ખાલી એડવર્ટાઇઝ આપું છું, આખું પિક્ચર બાકી છે, ખાલી તને હું નાનકડું મારું કહેવાય ટ્રેલર બતાવું છું, ટ્રેલર. બરાબર, કે હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવી. બરાબર, સંભળાવું, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે, મારું ઐશ્વર્ય અપાર છે. બરાબર, પણ જે ઇમ્પોર્ટન્ટ છે, બરાબર, એ હું તને કહું છું, એમ કે છે. બરાબર, તો આગળ 10.21 શ્લોક થી લઈને છેક 38 શ્લોક સુધી ભગવાનનું ઐશ્વર્ય ભગવાન કે છે. શું કે છે? તો કે ભાઈ આદિત્યમાં હું વિષ્ણુ છું, પ્રકાશની અંદર સૂર્ય છું, પવન દેવમાં સૌથી શ્રેષ્ઠ હું મરીચી છું. બરાબર, તારાઓની અંદર હું ચંદ્ર છું. બરાબર, વેદોમાં કોણ છું? તો કે હું સામવેદ છું. દેવતામાં હું ઇન્દ્ર છું. ઇન્દ્રિયોમાં કોણ છે? તો ભગવાન કે હું મન છું. બરાબર, આપણને એમ થાય મન લાગતું નથી. બરાબર, તો ભગવાન છે મન છે, શરણાગતિ સ્વીકારશું તો મન લાગશે. બરાબર, જીવંત જીવોમાં હું જીવન બળ છું. બરાબર, રુદ્રમાં કોણ છું? તો કે રુદ્રમાં હું સ્વયં સાક્ષાત ભગવાન સદા શિવ છું, શિવજી છું. ભગવાન પોતે કહે છે કે હું શિવજી છું. બરાબર, યક્ષો રાક્ષસોની અંદર હું કુબેર છું. બરાબર, પછી પૂર્વજોની અંદર હું બૃહસ્પતિ છું, સેનાપતિઓમાં સ્કંદ છું, પાણીના સ્થાનમાં મહાસાગર છું, ઋષિઓમાં ભૃગુ છું, સ્પંદનો જે વાઇબ્રેશન છે એમાં કોણ છું? તો કે ઓમ છું. ઘણા એમ કે વેદોમાં કૃષ્ણનો કોઈ ઉલ્લેખ નથી, પણ વેદોના દરેક મંત્ર ઓમ થી શરૂઆત થાય છે, અને ઓમ ભગવાન અત્યારે બીજી વાર કે છે. આની પહેલા એક વખત આપણે જોઈ ગયા. બરાબર, પરમેશ્વરનું જ્ઞાન અધ્યાયમાં 7મા અધ્યાયમાં આપણે જોયું કે ભગવાન છે ઓમ છે. ઓમ કોણ છે? ઓમ ભગવાન શ્રી કૃષ્ણ છે. પવિત્ર નામનો જપ કોણ છે? યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. આપણે બધા શું કરીએ છીએ? રોજ જપ કરીએ છીએ. કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં. અચલ વસ્તુઓમાં હું હિમાલય છું. વૃક્ષોની અંદર કોણ છું? તો કે પવિત્ર અંજીર. બરાબર, પછી ઋષિઓમાં દેવતાના ઋષિ કોણ? તો કે નારદજી હું છું. દેવતાના ગાયકો ચિત્રરથા હું છું. બરાબર, સંપૂર્ણ હસ્તીઓ મતલબ સિદ્ધોની અંદર હું કપિલ છું. ઘોડાઓની અંદર ઉચ્ચિશ્રવા છું. તમે અનુવાદ સાંભળો તો એમાં આવે, સમુદ્ર મંથન કરે, ઉચ્ચિશ્રવ નામના ઘોડા નીકળે, તો કે હું છું. બરાબર, પછી હાથીઓમાં હું એરાવત છું. પુરુષોની અંદર હું રાજા છું. શસ્ત્રોમાં હું રજ છું. ગાયોમાં હું સુરભી. બરાબર, આપણે જોઈએ ગોવિંદમ પુરુષ, બરાબર, આદિ પુરુષમ બ્રહ્મ સંહિતામાં સુરભી નામની ગાયો. બરાબર, પછી ઉપાર્જકોમાં હું કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ. બરાબર, કેટલાય બધા કામદેવોને મોહિત કરે એવું સ્વરૂપ ભગવાનનું છે. કોણ છે? કંદર્પ ભગવાન શ્રી કૃષ્ણ. નાગની અંદર વાસુકી, સાપની અંદર અનંત, જળચર દેવતાઓમાં વરુણ, વિદાય લેનારા પૂર્વજો એટલે પિતૃઓના દેવતાઓ કોણ છે? અર્યમાં. બરાબર, જ્યારે યમરાજ છે ઉદ્ધવ કોણ હરે કૃષ્ણ વિદુરજી તરીકે આવે છે ને, લલિત કુમાર વેદ પ્રભુ વિદુરજી. યસ, યમરાજ જયારે વિદુરજી તરીકે આવે છે, બરાબર, તો કે એની જગ્યા કોણ લે છે? અર્યમાં. બરાબર, તો વિદાય લેનારામાં અર્યમાં છું. કાયદાના વિતરકોમાં યમ છું. રાક્ષસોમાં કોણ છું? તો કે પ્રહલાદ છું. બરાબર, પ્રાણીઓમાં સિંહ, પક્ષીઓમાં ગરુડ, શુદ્ધિકરણમાં પવન છું. શસ્ત્ર ચલાવનારાઓમાં કોણ છું? કે હું રામ છું. માછલીઓમાં શાર્ક,
વહેતી નદીઓમાં ગંગા, બરાબર, રચનાઓમાં શરૂઆત અંત મધ્ય, બરાબર. ભગવાન એના બધા ઐશ્વર્યો કહે છે. અક્ષરમાં અકાર હું છું, અ વગર એક પણ અક્ષર ના બને, તો ભગવાન કે હું અકાર હું છું, બરાબર. સર્જકોની અંદર હું બ્રહ્મા છું, બરાબર. મહિલાઓમાં જે છે ખ્યાતિ, નસીબ, ભાષા, બુદ્ધિ, વફાદારી, ધીરજ, કોણ છે? ભગવાન છે. કવિતામાં ગાયત્રી છે, બરાબર. મહિનાઓની અંદર માગશર મહિનો, માર્ગશીર્ષ, હમણાં માગશર મહિનો ગયો, નવેમ્બર ડિસેમ્બર, ભગવાન છે. ઋતુઓમાં વસંત હું છું. છેતરપિંડીમાં ભગવાન કે હું જુગાર છું. તમને એમ થાય છેતરપિંડી એટલે ભગવાન સાથે જે કોઈ છેતરપિંડી કરવા માંગે તો ભગવાન કે હું તો છેતરપિંડીમાં હું દ્યુત છું, બરાબર, છલિયા છું હું, બરાબર, હું જ છું. એટલે આપણે ભગવાનને છેતરી ના શકીએ, એટલે છેતરપિંડીમાં હું જુગાર છું. ભવ્ય વૈભવ હું છું, બરાબર. મજબૂતમાં શક્તિ હું છું, બરાબર. વંશજો વસનીના વંશજો વાસુદેવ હું છું. પાંડવોની અંદર અર્જુન, ઋષિઓમાં વ્યાસ, વિચારકોમાં ઉષાના, બરાબર. સજાઓની અંદર શિક્ષાનો સળિયો ભગવાન કે હું છું. શિક્ષાનો સળિયો ભગવાન છે, બરાબર. ડાહ્યાની અંદર શાણપણ, રહસ્યોમાં મૌન ભગવાન છે, બરાબર. આ બધા આપણે જોયા છે. જનરલી સમયની ઓલાના કારણે આપણે લેતા નથી, બાકી આ બધાના એક એક નામ છે, બરાબર. આની અંદર બધા છે. જો ઉચ્ચશ્રવા ઘોડો છે, બરાબર, શિવજી છે, બરાબર, નીચે શાર્ક માછલી છે, વાસુકી, બરાબર, નાગ છે, બધા છે, સિંહ છે, અર્યમા છે, બરાબર, નારદજી છે, બરાબર. તો આગળ કે છે વળી હે અર્જુન. હા લલિત કુમાર વેદ પ્રભુ, બોલો બોલો. એને કઈક પેલો ભૂંડનો અવતાર મળ્યો ત્યારે અરિયમાં ચાર્જમાં છે એવું કઈ છે ને? મને એક્ઝેક્ટ ના, એકચ્યુઅલી રામ સાથે વિદુરજી આવે છે ને, રામ સાથે તો નહીં, પણ અત્યારે વિદુરજી ક્યારે આવે છે? 5 પાંડવો સાથે વિદુરજી છે. સ્ટોરી એવી હતી કે ભૂંડનો અવતાર મળે છે, નીચે જાય છે જમીન ઉપર. ભૂંડનો અવતાર ઇન્દ્રજીને મળે છે પ્રભુ. એ આપણે કથા લીધી. હા માતાજી, બોલો બોલો. હા ડોક્ટર દીપ્તિ પંડ્યા, બોલો ને. એમાં એવું છે કે માર્કંડેય ઋષિ હતા ને, એને કઈ સાઈડમાં કોક મારી દે છે છરી, બરાબર, પીઠમાં. એટલે એ માર્કંડેય ઋષિ છે ને યમરાજ પાસે જાય કે આટલા એમ કેમ મને આવી રીતના મૃત્યુ થયું મારું. એટલે એમ કે છે કે તમે નાના હતા ને ત્યારે તમે એવી રીતના કીડી મકોડા ને સાઈડમાં આવી રીતના ઘૂંચાડતા હતા એમ સડી સોય ને એવી રીતના. એટલે કે એટલે માર્કંડ ઋષિ એમ કે આટલી નાની વાતની મને આવડી મોટી સજા દીધી એમ. એટલે કે તમને કે હું તમને શ્રાપ દઉં છું કે તમારે 3 વર્ષ અને 4 મહિના પૃથ્વી ઉપર જવું પડશે. એટલે વિદુરજી નો અવતાર લઈ અને આવે છે યમરાજ, અને એનું જે હોય ને રાજ્ય ઈ ત્યારે જે અયમાં છે ને ઈ સંભાળે છે. યસ, એટલે વિદુરજી તરીકે આવે છે, બરાબર ને. ઓકે, તો વળી હે અર્જુન, ખૂબ ખૂબ આભાર તમારો ડોક્ટર દીપ્તિ પંડ્યા કરેક્ટ કરવા માટે. તો હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. આગળ પણ આપણે જોઈ લીધું. હે વીર પરંતપ, મારી દેવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું એ તો મારી અનંત વિભૂતિઓનો એક ખાલી સંકેત છે, અંત નથી આનો તો, બરાબર. તો ખાલી સંકેત છે, ભગવાન કહે છે. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી જેટલા સર્જનો છે એ મારા તેજનું ખાલી એક સ્ફુલિંગ માત્ર છે. સ્ફુલિંગ, બરાબર. અગ્નિની અંદર કેમ એક ખાલી તિખારો હોય, બરાબર. તો ભગવાન કહે છે કે મારે આ બધું કરવામાં બહુ મહેનત નથી લાગતી, બરાબર. આપણને એમ થાય કે ભગવાનને આ બધું કરવામાં બહુ બધી મહેનત પડતી હશે. ના, ભગવાન એમ કહે છે ખાલી સ્ફુલિંગ માત્ર છે, બરાબર. બાજુમાં સરસ મજાનું ભગવાનનું કહેવાય કે રૂપ છે. ભગવાન અંગૂઠો મોઢામાં નાખે છે. તો આના ઉપર સરસ મજાનું ભજન છે, બોલો પરેશ પ્રભુ. હરે કૃષ્ણ. પરેશ શાહ પ્રભુ, કયું ભજન છે? પીપળાના પાનમાં ભગવાન છે. ભગવાનના અંગૂઠા ચરણ કમળો, મોટા મોટા દેવી દેવતાઓ ઋષિઓ છે ને એ ભગવાનના ચરણ કમળ, ભગવાનના અંગૂઠાનું ધ્યાન કરે. ભગવાનને એમ થાય કે ભાઈ આમાં એવો કયો આનંદ છે, લાઈ જોઈ, મને જોવા દેજો. ભગવાન છે એ અંગૂઠો મોઢામાં લે છે. સરસ મજાનું ભજન છે આના ઉપર. ઓલું તટસ્થ તટપત્રે એવું કઈક છે. સરસ. પરેશ શાહ પ્રભુને આવડે છે, મને ખબર હતી એટલે મેં એને પૂછ્યું. વટસ્ય પત્રસ્ય પુટે સયાનમ.
બરાબર, મને ખબર હતી ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ પદારવિંદેન પદારવિંદં શ્રી કૃષ્ણ યાદાવર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ જીવે બસમાં મુકરંદ દેવ ગોવિંદ દામોદર હા હમણાં સ્વાધ્યાયમાં ખૂબ સરસ, પ્રાર્થનામાં આવે છે સ્વાધ્યાયમાં સ્વયં પ્રાર્થનામાં છે 9 શ્લોક છે ને. હા, એકદમ સરસ છે. એક તો 108 છે આમ તો 108 છે પણ સિલેક્ટેડ દાદાજીએ 9 લીધા છે. બરાબર, 108 માલા છે, માલા આખી 108 શ્લોક. બરાબર છે, એક્ઝેક્ટલી બરાબર. તો ભગવાન કે છે ખાલી સ્ફુલિંગ માત્ર માંથી ઉદ્ભવે છે, માટે કોઈ મહેનત કરવી પડતી નથી. આપણે નાની એવી ફેક્ટરી હોય બરાબર, તો આપણે એમ કે મારે તો બહુ કામ છે, હું બહુ બિઝી છું બરાબર, મારી પાસે સમય નથી, મારે બહુ કરવું પડે. ભગવાન કે ભાઈ સ્ફુલિંગ માત્ર છે. હે અર્જુન બરાબર, સર્વ વિગતવાર જ્ઞાનની શું જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. તારે જરૂર શું છે? મારા એક અંશ માત્ર, ભગવાનનો નાનો એવો અંશ હોય તો એ સમગ્ર બ્રહ્માંડને ધારણ કરી લે. ભગવાનને પોતાને આવવાની જરૂર નથી પડતી. પોતાનો એક અંશ બરાબર, આપણે આગળ વિસ્તાર જોયા હતા બરાબર, તો ખાલી એક અંશ છે, આખા સમગ્ર કહેવાય બ્રહ્માંડને ધારણ કરે છે બરાબર. તો ભગવાનને મહેનત નથી કરવી પડતી. આપણે ઘણા મોટા મોટા બિઝનેસમેન આપણે જોયા હોય કે બહાર જાય તો એનું કામ ચાલુ હોય, પાછળ ખાલી ઈશારાથી એનું બધું કામ ચાલતું હોય છે બરાબર. તો ભગવાન કહે છે કે ભાઈ મારે પણ કઈ મહેનત કરવાની જરૂર નથી અર્જુન, અને આ ઐશ્વર્ય તો અપાર છે, અને આ તો ખાલી સ્ફુલિંગ માત્ર છે. તો આ સાથે આ અધ્યયન આપણે પૂર્ણ કરીએ બરાબર. તો આપણે જાણવું જોઈએ કે ભગવાન છે એ બધાનો સ્ત્રોત છે બરાબર. શુદ્ધ ભક્તિ વગર શક્ય નથી બરાબર. ગીતાનો સાર આપણે શીખવો. સર્વોચ્ચ પદ છે અર્જુન સ્વીકારે છે, અને ભગવાન છે એના વિભૂતિઓનું વર્ણન કરે છે. તો વિભૂતિ યોગ નામના 10મા અધ્યાયનું મારું વક્તવ્ય અહીં પૂર્ણ કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.